સૂર્યની અનુપસ્થિતિ ના કારણે રાત છે. રાત ગહન છે. સૂર્ય ઉગે છે, રાત ચાલી જાય છે, સવાર થાય છે. એક બીજી પણ રાત છે જે સૂર્યના ઉગવાથી જતી નથી. સૂર્ય ઉગે છતાં બી ત્યાં રાત જ છે. એ રાતથી આપણે પરિચિત નથી. એ અંધકારથી આપણે પરિચિત નથી. ઉપનિષદના ઋષિઓ જ્યારે તમસોમાં જ્યોતિર્ગમય એવી પ્રાર્થના કરે છે, અંધકારથી પ્રકાશ તરફ લઈ જાય એવી પ્રાર્થના કરે છે, તે આ અંધકાર માટે નહીં હોય, કારણ કે આ અંધકાર તો સૂર્ય જ દૂર કરે છે. સૂર્ય નહીં તો લાઇટ, ટ્યુબલાઇટ તમે સ્વિચ ઓન કરો અને અંધકાર જાય છે. એમાં પરમાત્માને યાદ કરવાની કંઈ જરૂર નથી. પરમાત્માની જરૂર નથી. સ્વિચ બોર્ડની જરૂર છે, બટનની જરૂર છે, ટ્યુબલાઇટની જરૂર છે, પણ પરમાત્માની જરૂર નથી. પ્રાર્થના જ કરવી હોય તો પરમાત્માને કરવાને બદલે ઇલેક્ટ્રિક બોર્ડના એને કહેશો તમસોમાં જ્યોતિર્ગમે તો બી કામ થઈ જશે. જો એ અંધકારની વાત હોત તો પરમાત્માની જરૂર નથી, લાઇટ પર્યાપ્ત છે. પણ એ અંધકારની વાત નથી. એક એવા અંધકારની વાત છે જેનાથી આપણે પરિચિત જ નથી. આપણી ભીતર ગહન અંધકાર, એક અજ્ઞાન અંધકાર પડ્યો છે, જે હજારો લાઇટ થવા છતાં પણ ત્યાં લાઇટ થતી નથી, ત્યાં પ્રકાશ નથી, ત્યાં અજવાળું થતું નથી. સૂર્ય તપતો હોય તો પણ ત્યાં અંધકાર જ છે. આ અંધકારથી પરિચિત થવું, તેનો બોધ થવો, તેનો સ્વીકાર થવો, તેની મૂંઝવણ થવી, તેની પીડા થવી, તેની વેદના થવી, અને એ પછી જે પ્રકાશની ઝૂરણા થાય એને જ્ઞાનીઓ કહે છે કે તે છે પ્રાર્થના. એની પહેલાં બધું પોએટ્રી છે, રેસિટેશન ઓફ પોએટ્રી. આચાર્યોની હોય, મહાન સંતોની હોય, અને બહુ સારા આંખ બંધ કરીને તમે ગાતા હો, અને બહુ સારા રાગમાં ગાતા હોય, બહુ સારો સ્વર હોય, પદ્ધતિ સર અને મંત્રાક્ષર વગેરે બધું પરફેક્ટ, છતાં બી ઇટ ઇઝ જસ્ટ રેસિટેશન ઓફ પોએટ્રી. જ્યાં સુધી એ પ્રકાશ, એ અંધકારનો બોધ, અંધકારની પીડા અને પ્રકાશની ઝૂરણા ન થાય ત્યાં સુધી તમે ભજન કર્યું જ નથી, સ્તવન કર્યું જ નથી. એમ સંતો. ધાર્મિકતાની શરૂઆત પ્રકાશની ઝૂરણા અથવા તો કહું તો અંધકારની પીડાથી થાય છે. તમારી અંદર જે અજ્ઞાન અંધકાર, કામ વાસના આદિ વૃત્તિઓ, એ નડે એક ચીજ છે અને એ પીડે એક ચીજ છે. તમે હજી વધારે એટલું બોલો છો કે મને નડે છે. અત્યાર સુધી તો નડે છે એમ બી બોલતા નહોતા, છે એટલું જ બોલતા હતા તમે. છે માંથી હવે તમે બોલો છો નડે છે, પણ પીડે છે એવું ક્યાં બોલો છો? નડે છે ત્યાં સુધી એવી ઝૂરણા નહીં જાગે છૂટવાની, અને પીડે છે બોલો પછી લાંબી ટકે નહીં. હિન્દુ પ્રાર્થના હોય કે મુસ્લિમ પ્રાર્થના હોય, શીખ પ્રાર્થના હોય કે પારસી પ્રાર્થના હોય, એ પ્રાર્થના ત્યારે છે જ્યારે અંધકારની પીડા છે, અજ્ઞાનની પીડા છે, વિકારોની પીડા છે. પછી તમારું મૌન પણ પ્રાર્થના છે. અને એની પહેલાંની કોઈ પ્રાર્થના નથી. હવે હિન્દુ, મુસ્લિમ, જૈન, બૌદ્ધ કંઈ કરો છો એ મહત્ત્વની જ નથી. એને અંધકારની પીડા છે કે નહીં તો જ પ્રાર્થના છે, તે સિવાય પ્રાર્થના જ નથી. હિન્દુ સોંગ બોલો, શીખ સોંગ બોલો, જૈન સોંગ બોલો, પ્રાર્થના તો ત્યારે બને જ્યારે પીડા ઉત્પન્ન થાય. પીડા એટલે બહુ ભયંકર પીડા,
બધા ખુશ હોય ત્યારે તમે દુઃખી હોય. પુણ્યનો ઉદય જબરજસ્ત હોય તો બી તમે અંદર ડલ ને ડિપ્રેસ રહો, કારણ કે તમારી એ વિકાર જે નડે છે, પીડે છે અને તમને સડે છે, એના ઉપર તમારું લક્ષ્ય હોય. કારણ કે બધું જ નકામું, તારી સેવા, ધ્યાન, વાંચન, ભક્તિ, શિબિર, યાત્રા, બધું જ નકામું જ. એક જ વિકાર બધું ખાઈ જશે. કેટલા જન્મોનું તારું પુણ્ય ખાઈ જશે. એક જ વિકારની અંદર તું પ્રવૃત્ત થાય તો એની પીડા થાય. ત્યારથી ધાર્મિકતાની શરૂઆત છે. અંધકાર ક્યાં છે? આ ભીતર. પણ ભીતર જેવું કંઈક છે એ તો સત્સંગે ખબર પડી છે. આ ઇન્દ્રિય ખુલે પછી જે દેખાય એમાંથી થોડું પોતાનું અને બાકી બીજાનું. આ રૂમ મારી અને બાજુની રૂમ છે તે મારી નહીં, બસ. પણ ઇન્દ્રિયની બહાર જ મારું અને બીજાનું એમ હતું. સત્સંગે તો શરીરની ભીતર એ તારું, બાકી બધું બહાર. બહુ બદલાઈ જશે. તને ખબર પડશે કે તું વર્ષોથી ચોરી કરીને બેઠો હતો, પર ઉપર માલિકી કરીને બેઠો હતો, અનીતિ, મહા અનીતિ કરીને બેઠો હતો. ભીતર શબ્દ જ સત્સંગથી પકડાય છે. અર્થ શબ્દ હું બોલું, અર્થ એટલે પૈસા, ધન. તમને બહાર લાગે છે, બહુ દૂર લાગે છે, વાત અલગ છે. હમણાં તો બહુ દૂર દેખાતો જ નથી. પણ તો પણ હોય તો બી બહાર છે. આ સ્ક્રિપ્ટમાં નથી, આમાં છે, આ ધંધામાં નથી, આમાં છે, આ જગ્યામાં નથી, આમાં. સત્સંગે તો ખબર પડે છે કે પરમ અર્થ ભીતર છે. પદ બોલું તો તમને એક જ ચીજ ખબર છે કે આ પદ બહાર છે, આ ટ્રસ્ટી પદ છે, ને આ મંત્રી પદ છે, ને આ પદ છે, ને પેલું પદ. સત્સંગે ખબર પડે પરમ પદ તો ભીતર છે. ભીતરની દુનિયા જ સંતોએ ખોલી આપી છે આપણા માટે. હતી તો ખરી, એનું ઉદ્ઘાટન જ એક કર્યું છે કે હવે ભીતર જાય બી નહીં તો વાંધો નહીં, પણ ભીતર છે એમ તો બોલ. હજી જવાની વાત નથી, એ તો આજનું પદ શરૂ થશે પછી જશે. પણ એટલું બોધ તો છે ને કે સુખ મારી ભીતર છે. ચલો દુઃખ લો તો દુઃખ મારી ભીતર છે, પીડા મારી ભીતર છે, વિકાર મારી ભીતર છે. એમ તો શરૂ કરો. ભીતર, સાહેબ, ભીતર શબ્દ બહુ મધુરો નથી લાગતો. મધુર નહીં, પ્રિય નહીં, કારણ કે અંધકાર સાથે એનો સંબંધ છે. આંખ બંધ કરીએ ને અમે, સંતો કહે છે કે આંખ બંધ કરતાની સાથે અમને જ્યોતિ સ્વરૂપ આત્મામાં લીન થઈ જાય છે. આંખ બંધ કરવાથી કઈ અંધકાર ને પ્રકાશને સંબંધ નથી. બહિર્મુખતા છે ત્યાં સુધી અંધકાર જ. તમે આંખ બંધ કરો તો બી અંધકાર, અને આંખ ખોલો તો બી અંધકાર. અને અંતર્મુખ બનો પછી જ્યોતિ સ્વરૂપ આત્મા બહાર અને ભીતર. તમે આંખ બંધ કરીને તમને અંધકાર કેમ દેખાય છે? કારણ કે તમારું ચિત્ત હજી બહિર્મુખી છે. આંખ બંધ કરવાથી શું થવાનું છે? હું કેટલા લોકોને જોઉં, ભક્તિમાં આવું, અને કેટલા લોકો આંખ બંધ કરીને બેઠા હોય. મને થાય કે શું કરતા હશે ભીતર? આ બધા આંખ બંધ કરીને બેઠા હોય. આટલું સરસ દ્રશ્ય છે, લોકો નાચે છે, લોકો ગાય છે, સામે સત્પુરુષ છે, આટલા સરસ સરસ દ્રશ્યો બહાર છે, અને ભીતર એ લોકોને કયું અતિ સુંદર દ્રશ્ય દેખાતું હશે કે આંખ બંધ કરીને બેઠા છે? એમ મને વિકલ્પ આવે. હા, તમને જ્યોતિ સ્વરૂપ કંઈક મળ્યું હોય અને તમે લીન હોય તો બહુ બરાબર. કેટલું સુંદર. હું તો આંખ બંધ કરતો જ નથી ભાજે. કારણ કે હું આંખ બંધ કરું તો તમે સુવો છો કે નહીં કેવી રીતે ખબર પડે? અત્યારના મારે સાધના નથી કરવાની, મારે પાયલટનું કામ કરવાનું છે. પાયલટ સુઈ જાય તો ના ચાલે. પાયલટ આંખ બંધ કરે તો ના ચાલે. મને કોઈ દિવસ ભજનમાં આંખ બંધ કર્યા વિના ફાવે નહીં. તમારા માટે મેં આ ટેવ પાડી છે કે કંઈક જોડાણ થાય ને તમે થોડું લેવલ ઊંચું કરો. ક્યારે આંખ બંધ કરવી ભજનમાં ને ક્યારે ન કરવી સાધનામાં, એના ઉપર એક સત્સંગ લઈશ, તું જરા લખી રાખ. ભગવદ્ ગીતા. મિથ્યાત્વનો ઉદય વર્તતો હોય, તમે નેગેટિવ થિંકિંગમાં સપડાયેલા હોય, તમારું ચિત્ત અત્યંત ચંચલ અથવા ડલ ને ડિપ્રેસ હોય, કદી આંખ બંધ નહીં કરવાની. તો તમે કરો છો. અને બીજું એક, ઊંઘ આવતી હોય ત્યારે. તમને ઊંઘ આવતી હોય ને ત્યારે તમને ત્યાં અંતર્મુખ થવું છે, અને આંખ બંધ કરો. હા, તમારું મન બી કહેશે આંખ બંધ કરીને ભક્તિ કરવી સારી કે નહીં? પેલો તો ખુલ્લી આંખે કરે છે, આંખ બંધ કરીને કરવું સારું કે નહીં? તમારું કુટિલ મન હા જ પાડશે અને ઝોકું ખાશે.
જ્યારે અંદર ખરાબી જ છે તો વાય ડુ યુ વોન્ટ ટુ ગેટ કનેક્ટેડ વિધિન? ગેટ કનેક્ટેડ ટુ સત્પુરુષ. જે જેટલા અંશે તમને જે પ્યોરિટી દેખાય, ડિવિનિટી દેખાય, એટલે એ આખો એક વિષય છે. ક્યારે ઉપયોગ અંતર્મુખ, ક્યારે દર વખતે આંખ બંધ કરવી ઇઝ નોટ પોઝિટિવ. અને તમારો વિકલ્પ એટલો બધો શાંત થઈ ગયો હોય તો સત્સંગમાં પણ આંખ બંધ કરવાની છૂટ, અને સત્સંગ ન સંભળાય ને ન સમજાય તો પણ છૂટ. પણ એનું બી એક આખું વિજ્ઞાન છે. તમારો મૂડ હોય ત્યારે આંખ બંધ કરો એમ નહીં. બી ફોકસ. અત્યારે આઈ વોન્ટ ટુ રેઝ માય લેવલ. વોટ શુડ આઈ ડુ? શુડ આઈ ક્લોઝ માય આઈઝ ઓર શુડન્ટ આઈ? યુ આસ્ક યોર સેલ્ફ એન્ડ ધેન ડિસાઇડ એન્ડ ડુ. આમ પોપચું પડી જાય ને આંખ બંધ થઈ જાય એમ નહીં. તું નક્કી કર. અત્યારના આઈ એમ ઇન અ ડલ ફેઝ, ડિપ્રેસ્ડ ફેઝ. અત્યારના ઇફ આઈ ક્લોઝ માય આઈઝ આઈ વિલ બી વિથ ધ ડેવિલ વિધિન, ચંચલ વિધિન. આઈ વિલ બી ઓન ધ સર્ક્યુલર રૂટ ઓનલી. જેવી આંખ બંધ થશે આઈ એમ ડિસ્કનેક્ટેડ વિથ ધ ડિવાઇન એટમોસ્ફિયર આઉટસાઇડ. And if you have something more divine within, you can. But you have a devil within. So why should you close? અરે તું કોઈને જોશે ને ભક્તિ કરતા તો તારા આંખમાં આંસુ આવશે. કેટલા એને ભાવ આવે છે, કેટલા એના આંખના આંસુ જોઈને તને થશે કે એટલો લીન થાય. ખુલ્લી આંખે બી આ જોડાયેલો છે ભગવાન છે. આ પાછો દર વખતે આ સાચું બી નથી. તમે આંખ ખુલ્લી રાખજો, જોજો તો પછી હું શું બોલીશ. તમે બુદ્ધિથી કંઈ બી કરશો ને, અને હું તમારા વિપક્ષમાં છું. યુ શુડ ફીલ, યુ શુડ રિયલાઇઝ કે અત્યારના હાયર લેવલ કેન બી અચીવડ બાય કીપિંગ માય આઈઝ ઓપન. કીપ ઇટ ઓપન. મને તો થાય જ્યાં સુધી સત્પુરુષનું ચિત્રપટ ને બધું હોય, શું કામ બંધ કરવી જોઈએ આપણે? પછી જ્યારે કાંઈ ન હોય, પંચેન્દ્રના વિષયો હોય, ત્યારે આંખ બંધ કરીને જ બેઠા રહો આખો દિવસ. ટીવીની સામે આંખ બંધ કરીને બેઠા રહો. આવો ભગવાનનો યોગ મળ્યો હોય તો મારે લાગે કે આંખ સીવી કાઢવી જોઈએ કે જરાક બી આમ નથી. આવું મારું માનવું છે. ગઈકાલે જોયું તો મેં કીધું કૃપાદેવ હોત તો હું શું કરતે? તો મેં કીધું હું આંખ બંધ નહીં કરતી. મારી આંખ જેટલી પાવન થાય એટલી થવા દેતી, કે જેથી પછી આંખ કોઈ વિકારને જુએ જ નહીં, અનુભવે જ નહીં. એવું કંઈ નિર્વિકારને જુઓ તો પછી વિકાર ન થાય. પણ એ અવસરે તમે જોશો ને એને પછી ચિત્રપટ સામે જોયા કરશો આખો. મને થાય કે આ માણસ આટલો ડલ છે, નેગેટિવ છે, અને છતાં આંખ બંધ કરીને બેઠો છે. એટલે એ એના સર્ક્યુલર રૂટ ઉપર જ રહેશે. એના વિચારો શરૂ થશે અને એ જ વિચારમાં રહેશે. નવા સુંદર દિવ્ય વિચારને ઇન્જેક્ટ કરવા માટે આંખ પણ બહુ ઇમ્પોર્ટન્ટ ઇન્દ્રિય છે. એટલે એ આખું હું હમણાં ટચ કરતો નથી, સિનોપ્સિસ આપી દીધી. હવે આખું એ વિજ્ઞાન કોઈ વાર એ ભગવદ્ ગીતામાં આવશે. તારે લે છે કઈ રીતે યોગ તારે યોગ સાધો કે ટાઈમપાસ કરવો? ટાઈમપાસ કરવો હોય તો જે મૂડ હોય તે કરજે. પણ યોગ સાધવો હોય તો જે તારા જીવને અત્યારે જરૂર હોય, શુગર લો થયું હોય તો આમ લેજે, અને શુગર હાઈ થયું હોય તો આમ કરજે. ટુડે જસ્ટ નાવ યુ હેવ ટુ ચેક. અત્યારના શિથિલતા છે તો હલ, તાળીઓ પાડ. અને અત્યારના સ્થિરતા છે તો બિલકુલ ગાવાનું પણ બંધ કર, વિચારવાનું પણ બંધ કર. વોટ ઇઝ ધ નીડ જસ્ટ નાવ? અમે કંઈ નક્કી નથી કરતા કે આ દિવાળીના દિવસે સવારના શુગરની ટેબ્લેટ લેવાની, એમ નક્કી કરીએ છીએ. સવારના પેલું ટેસ્ટ કરશે અને મને કહેશે. અમારા અમેરિકાથી જે લોકો આવે ને કે દિવસમાં 10 વાર તો ટેસ્ટ કરવું જ જોઈએ. આના જ આવ્યા હતા ને વિશાલના ભાઈ, કે દિવસમાં 10 વાર તો કે કોફી પીતા પહેલાં, કોફી પીધા પછી. મેં કીધું હું અઠવાડિયે 1 વાર કરું છું, એમાં ગાંડો થઈ જાઉં છું. બધાનું જુદું જુદું. પણ મેં કહ્યું તમારી હિન્ટ હું લઈશ. તમારી મુરલી, આ મુરલી વાગી છે કે પોતાનું ચેકિંગ વારંવાર કરવાનું, પોતાની ચિત્ત વૃત્તિનું ચેકિંગ વારંવાર કરવાનું. આજે તમારું ચિત્ત કહેશે કે તાલીઓ પાડ, આજે તાલીઓ પાડવામાં તારો દશા વધશે તો પાડવાનું. હવે સમજો રાતના તમે તાલીઓ ન પાડતી હોત તો તમે શું થાત? જે તંબુમાં જઈને કરવું જોઈએ તે અહીંયા કરત. સત્ય આ હોવા છતાં મૌલિકભાઈ કે ચલાવો ચલાવો આગળ ચલાવો.
એ પૈસાની સામે એને ચૂસી કાઢવા હતા. એને ચૂસવાના બદલે અમને ચૂસી કાઢ્યા હતા. જુદા જુદા પ્રકારે આપણે આપણી ભક્તિ ચેક કરવાની છે. આ તો નિમિત્ત હતું, બહાનું હતું. તારી ભક્તિનું શું? જો કે મજા આવી ગઈ કે નહીં? નવધા ભક્તિમાં બધું સમજાતું. અને સદગુરુ સંગે નિર્મળ રહેવું આવે, પહેલું તમને શું યાદ આવ્યું? નિષ્કપટ રહેવું. કેટલું ફરક પડી જાય. તમારું મન એના અર્થમાં જોડાયું. એ પદ તમને નાનું લાગ્યું, બીજા બધા બહુ મોટા લાગ્યા. એ પદ નાનું લાગ્યું અને કેટલું સરસ લાગ્યું. તો જે જાગ્રત સાધક છે, દરેક સાધનમાં આવી રીતે મન, બુદ્ધિ, ચિત્તથી જોડાયેલો હોય છે. એનું મન બી જોડાયેલું છે, બુદ્ધિ બી જોડાયેલી છે, અને ચિત્ત બી. તમે વિચારો, એને નશો ન થાય તો શું થાય? સંતોના આવા પ્યાલા હોય અને એનું વ્યવસ્થિત હોઠનું જોડાણ હોય તો એને નશો થાય જ. તો સંતો દ્વારા તો આપણે ભીતર શબ્દનો કંઈક અર્થ સમજાયો. અને હવે કમ્પેર તો કરીએ છીએ કે બહારનું સુખ કાંઈ નથી, ભીતર ભલે તમને ખબર નથી શું છે, પણ ભીતર ભીતર શબ્દ શરૂ થઈ ગયો તમારે. હજી આટલાથી કામ નહીં થાય, ભીતર શબ્દથી કામ નહીં થાય. ભીતર જવાની ઈચ્છા અને પ્રયોગ શરૂ થાય તો કંઈક તમે સાધ્યું છે. તમે બીજ છો, વિરાટ વૃક્ષની ક્ષમતા ધરાવો છો. શું બીજ રૂપે જ મરી જશો? આટલો વિકાસ પામ્યા તમે, હવે તો તમે ઇન્ડિયાથી ચંદ્રમાં પર જઈ શકો. હરિકોટા કે શું છે? શ્રીકોટા, શ્રી હરિકોટા લ્યો, ત્યાંથી સીધો ચંદ્રમાં પર જાય. આટલો વિકાસ સાધ્યો બહારની દુનિયામાં, અને ભીતરની દુનિયામાં હજી તમે આદિવાસી જ છો. યુ આર યેટ વેરી વેરી પ્રિમિટિવ. નથિંગ, કોઈ શોધ જ નથી થઈ ભીતર. સ્ટોન એજ ઓર કેવ, દેટ ઇઝ સ્ટોન એજ. આ કેવમેન જે રહેતા હતા, કશું જ હજી ફાયરની પણ શોધ ન થયો, એટલા પ્રિમિટિવ છો. અને બહાર તમે અહીંયા બેઠા બેઠા કોઈ વાર હનીમૂન, હવે હનીમૂન આપણે મૂન પર કરશું એવું બની જાય. આપણે ગર્ભાપિતો પરન છે ત્યાં સુધી કોઈ વાર મૂન પર જ જશે. પણ અંદરની ભીતરની દુનિયામાં શું? તો કે કંઈ નહીં. 3 મિનિટ આંખ બંધ કરો, એમાં બી કેટલું ચક્કર ફરો તમે. ભીતરની દુનિયામાં કાચી છે. એ દુનિયા માટે આજે એક પદ લઈએ છીએ. અતુલભાઈની સ્ટાઇલમાં કહીએ તો આજે દિવાળી હોવાથી અને શાસન નાયક ભગવાન મહાવીર નિર્વાણ કલ્યાણક હોવાથી ભગવાન મહાવીરનો જે રોલ નંબર છે એ નંબરનું પદ લઈએ છીએ. આવું કંઈ છે જ નહીં, આ તો તમારી સ્ટાઇલની વાત કરું. મને આવું ખ્યાલ બી નહીં કે એ રોલ નંબરનું લેવું જોઈએ. 24મું પદ છે. પેલી બે કાઢી લેજો. અભ્યાસ જાગ્યા પછી બહુ ભમવું નહીં ને ન રહેવું ભેદવાદીની સાથ રે. હે જીરે અભ્યાસ જાગ્યા પછી બહુ ભમવું નહીં ને ન રહેવું ભેદવાદીની સાથ રે. કાયમ રહેવું એકાંતમાં ને માથે સદગુરુનો હાથ રે. હે જીરે કાયમ રહેવું એકાંતમાં ને માથે સદગુરુનો હાથ રે. ભાઈ રે તીરથ વ્રત પછી કર
રચ વ્રત પછી કરવા નહીં ને હે ન કરવા સદગુરુના કરમ રે ના કરવા સદગુરુના કરમ રે એ વીર ખટપટ છોડી દેવીને જ્યારે જણાય માયલો મરમ રે હે જીરે એ વીર ખટપટ છોડી દેવીને જ્યારે જણાય માયલો મર્મ રે હે જીરે અભ્યાસ જાગ્યા પછી બહુ ભમવું નહીં ને ન રહેવું ભેદવાદીની સાથ રે ન રહેવું ભેદવાદીની સાથ રે ગઈકાલે જ કીધું તો હવે જૈન સત્સંગ કરવાના છે આજે. કેટલું અટપટું લાગે છે. મનનો એક ભાગ કહે છે વાત તો આજ સાચી છે, અને મનનો બીજો ભાગ કહે છે કે કાલે આપણે જાત્રા, પરમ દિવસે જાત્રા નહીં, કાલે જ જાત્રા કરવા નીકળશું. મનનો એક ભાગ કહે છે કે તીર્થ વ્રત પછી કરવા નહીં, અને મનનો બીજો ભાગ કહે છે કે કાલે સાંજના 7:30 વાગે પાલિતાના માટે નીકળશું. વાત બરાબર છે? અભ્યાસ જાગ્યા પછી બહુ ભંભવું નહીં. તમે બરાબર સમજવાની કોશિશ કરજો. આ કોના માટે આ પદ છે? પહેલાં હું અધિકારી વર્ગ નક્કી કરી લઉં અને પછી પદનો અર્થ શરૂ કરું. ગંગા સાથી એમ બી લખી શકતે, ઉપદેશ જાગ્યા, ઉપદેશ સાંભળ્યા પછી બહુ ભમવું નહીં રે. બેસે છે કે નહીં? પણ પેલું શું કહેવાય, પ્રાસમાં બેસે છે કે નહીં? ઉપદેશ ગાવતો જરા. ઉપદેશ જાગ્યા, ઉપદેશ જાગ્યા પછી બહુ ભમવું નહીં ને સાંભળ્યા પછી. ઉપદેશ સાંભળ્યા પછી બહુ ભમવું નહીં ને બસ બસ બસ. એટલે બેસે તો છે પણ એમ લીધું નહીં. ઉપદેશ સાંભળ્યા પછી બહુ ભંભવું નહીં એમ ન લખ્યું. અભ્યાસ જાગ્યા પછી બહુ ભંભવું નહીં. એટલે પહેલાં અધિકારી વર્ગ આપણે નક્કી કરી લઈએ, અને તમે ક્યાં છો અને તમારે શું કરવું જોઈએ દેટ ઇઝ યોર પર્સનલ ડિસિઝન. બટ અભ્યાસ જાગ્યા પછી શું કરવું જોઈએ દેટ ઇઝ અ જનરલ ડિસિઝન. તમારો અભ્યાસ જાગ્યો હોય તો તમે આ કેટેગરીમાં આવો, તમારો અભ્યાસ ન જાગ્યો હોય તો આ પદ તમારા માટે નથી. તો પેલી તમે સીડી બહાર નીકળી છે નવધા ભક્તિની, તમે એ સાંભળો. અભ્યાસ જાગ્યા પછી બહુ ભંભવું નહીં. એટલે શું? ખૂબ ઉપદેશ શ્રવણ કર્યું, મનન બી કર્યું, નિર્ણય કરી, અંતર્મુક્તાનો નિર્ણય કર્યો, અંતર્મુક્તાની રુચિ પ્રગટાવી, અને થોડો થોડો એનો પ્રયોગ સ્ટાર્ટ કર્યો હોય, જેને એ બધા આ પદના અધિકારી છે. હવે હાથ ઊંચો કરો. જેને ઉપદેશ સાંભળ્યો હોય, રિવાઇઝ કર્યો હોય, મનન કર્યો હોય, અંતર્મુખ થવું જ જોઈએ એ જ ધર્મ છે એમ જેને નક્કી બી કર્યું હોય, થોડી થોડી રુચિ બી થઈ હોય, બહુ ગભરાવાની જરૂર નથી. આ કંઈ ક્રોસ એક્ઝામિનેશન નથી. અને થોડો થોડો પ્રયોગ શરૂ કર્યો હોય, હજી સફળતા મળી નથી, એવા કેટલા લોકો છે? હાથ ઊંચા કરે. તો એ લોકો માટે આ પદ છે. બીજા બધા રજા લઈ શકે છે, સૂઈ શકે છે, અથવા બેસીને સાંભળી શકે છે, પણ એના માટે આ નથી. અભ્યાસ જાગ્યા પછી અંતર્મુખ થવું છે એ નિર્ણય, અને અંતર્મુખ કઈ રીતે થઈ શકાય એ વિધિ બી હવે તમારો વિધિનો પણ નિર્ણય થઈ ગયો છે. આઈ વોન્ટ ટુ મેડિટેટ એન્ડ આઈ નો હાઉ ટુ મેડિટેટ. સી, મેડિટેશનની તો હજારો પદ્ધતિ છે, અને મેડિટેશન ઉપર બોલનાર પાછા લાખો છે.
પણ એ લાખોમાંથી જેટલાને તમે ટેસ્ટ કર્યા હોય એના પછી એકવાર તમે નક્કી કર્યું કે મારે મેડિટેશન કરવું છે, એટલે હવે આ ઉપદેશ સાંભળવાનું જે કાર્ય હતું દેટ ઇઝ ફિનિશ, ધ જોબ ઇઝ ઓવર. નાવ ગો ટુ ધ નેક્સ્ટ સ્ટેપ. હાઉ ટુ મેડિટેટ યુ ડોન્ટ નો, ટ્રાય ડિફરન્ટ મેથડ્સ, નો પ્રોબ્લેમ. ત્યાં સુધી ભમજે, વિપස්සનામાં જજે ને, ચિન્મયમાં જજે ને, યોગમાળીમાં જજે ને, ધરમપુર જજે ને, અહીંયા જજે ને, જ્યાં જ્યાં તને સંભળાય કે અહીંયા મેડિટેશન કોર્સીસ થાય છે, ભાગજે, ભમજે. ભમીને ટ્રાય કરીને એક નિર્ણય પર આવજે કે મારે આ પદ્ધતિથી મારું અંતર્મુક્તાનું કાર્ય કરવું છે. આટલું નક્કી થઈ ગયું છે તો હવે ભમતો નહીં, એની પહેલા ભમજે. સી આખી આ વિરોધી સાધના થઈ જાય છે, પણ વિરોધી નથી, કારણ કે લેવલ ભેદ છે, કક્ષા ભેદ છે. જ્યાં સુધી ગુરુનો નિર્ણય ન કર્યો હોય ઠેર ઠેર પ્રવચનોમાં જજે, ક્યાંક તને તારો લવર બિલવડ મળી જશે, ફિક્સ જ છે. તારે બસ ચાર આંખ ભેગી થવી જોઈએ, બસ. ત્યાં સુધી ભમજે. આમ ખબર છાપું ખોલજે અને જ્યાં જ્યાં પાટકરમાં આ વ્યાખ્યાન માલા છે, ભવંસમાં આ વ્યાખ્યાન માલા છે, ભાગજે. સવારના અહીંયા, બપોરના અહીંયા, સાંજના અહીંયા, રાતના અહીંયા, અને ન મળે તો રડજે, પ્રાર્થના કરજે અને પાછો ભમજે. મેડિટેશન માટે બી ભાગજે, અહીંયા ઓશોમાં જજે ને, આમાં જજે ને, કૃષ્ણમૂર્તિમાં જાય તો કંઈ કરવાનું જ નથી. સારું, બહુ કરજે, પણ નિર્ણય થઈ ગયા પછી ચંચલતાના કારણે ભાગ નહીં કરતો. એક નિર્ણય નથી થયો એટલે ભાગવું પડે છે, અને બીજું નિર્ણય થઈ ગયા પછી પણ હજી એટલો રસ પડતો નથી, રુચિ આવતી નથી, ચંચલતાના કારણે કોઈક વાર આના કરતાં આ મેથડ સારી હોય તો, ઇઝી હોય તો. નો મેથડ ઇઝ ઇઝી એન્ડ ઓલ મેથડ્સ આર ઇઝી ઇફ યુ હેવ તીવ્ર પ્યાસ. તીવ્ર પ્યાસ હશે તો કોઈ પણ મેથડ ઓર રાધર નો મેથડ, બધું જ ઇઝી. અને નહીં તો કોઈ પણ પદ્ધતિ, સિમંદર ભગવાન તને પદ્ધતિ આપશે એ બી તને અત્યંત ડિફિકલ્ટ લાગવાનું, જો તને રુચિ જ ન હોય, નિર્ણય જ ન હોય, રુચિ ન હોય. ભમવું નહીં એટલે બહુ સત્સંગમાં ભમતો નહીં, બહુ લેક્ચર્સોમાં ભમતો નહીં, બહુ તીર્થોમાં ભમતો નહીં, બહુ પ્રોગ્રામ્સમાં ભમતો નહીં. બધે થતું જ હશે, અહીંયા ભક્તિ થશે ને ત્યાં ભક્તિ થશે ને, અહીંયા સત્સંગ થશે ને ત્યાં સત્સંગ. આ જો કેવી વાત છે, જો કે ક્વિઝમાં બહુ સરસ જવાબ આપ્યો હતો એ લોકો, બહુ સરસ જવાબ. માર્ગદર્શન માટે હવે ભમતો નહીં અને પ્રેરણા માટે ભમને તો ભમે. પ્રેરણાની દ્રષ્ટિએ એમ નહીં કહેતો કે અરે આ સત્સંગ સિવાય તું બીજા સત્સંગમાં જાય તો વ્યભિચાર સેવ્યો કહેવાય. કેટલાક ગુરુઓ આવું કે અમારું સાંભળવાનું બીજાનું કોઈનું નહીં સાંભળવાનું, તો આ વ્યભિચાર કે અનન્યતા તૂટી કહેવાય ના. પણ માર્ગદર્શન માટે તું ભટક કરશે, કોઈના બાપનું કશું જતું નથી, તારું બધું જાય છે. યુ વિલ બી સો કન્ફ્યુઝડ, સો ડિસ્ટર્બ. ધર્મનો ઉત્સાહ તારો એકદમ ઠંડો થઈ જશે. તને એમ લાગશે કે ધર્મ ઇઝ અ વેરી કન્ફ્યુઝિંગ થિંગ, સમજ જ નથી પડતી. પણ સમજ નથી પડતી એ લેવલ પર તે તારી જાતને લઈ ગયો છે, તું તારી જાતને લઈ ગયો છે. સાધન વધારે કરવાને બદલે ભમવાનું તે વધારે કર્યું. તારે એ જ આંખ બંધ કરીને બેઠા જ રહેવાનું હતું, બેઠા જ રહેવાનું હતું. એને બદલે આંખ કાન ખુલ્લા કરીને ભાગાભાગ કરી. તે ખૂબ તીર્થો, ખૂબ ભટક. આજે આ પ્રોગ્રામ ને કાલે આ પ્રોગ્રામ. તારા પ્રોગ્રામ્સ ઘટવા જોઈએ જો અભ્યાસ જાગ્યો હોય તો. આ વાત સમજાય? આ સાત્વિક પ્રોગ્રામોની વાત ચાલે છે, તામસિક રાજસિક પ્રોગ્રામોની વાત નથી ચાલતો. પેલો મલાર છે ને આ છે અને અહીંયા ડાન્સ પ્રોગ્રામ છે ને અહીંયા આ પિક્ચર છે, એ પ્રોગ્રામોની તો વાત જ નથી ચાલતી. સત્સંગ અને મેડિટેશન પ્રોગ્રામ્સની વાત ચાલે છે. અભ્યાસ જાગ્યા પછી બહુ ભમવું ને, એના પહેલાં એ શોધ કહેવાય છે, પછી કહેવાય છે ભમવું. એ જ ચીજને પહેલાં તું કરે, નિર્ણય પહેલાં કરે તો એને શોધ કહેવાય, અને નિર્ણય પછી કરે તો ભમવું કહેવાય, ભટકવું કહેવાય. અમારા ઉર્મિલાબેન ત્યાં કેલિફોર્નિયા રહેતા હતા 14 વર્ષ સુધી, તો ત્યાં એલએમાં જ રહ્યા છે. અને હમણાં આપણે જે માઉન્ટ વોશિંગ્ટન પર ગયા ને પેસેડિના, તો ત્યાં એક વખત ગયા, આવી ગયા હતા ઇન્ડિયા, સત્સાધન બી કરતા હતા. પણ પેલું આશ્રમ જોવાનું એક ભાવ થયો અને આશ્રમ જોવા ગયા. અને પેલા સાધુ સાથે વાત કરી. પહેલો પ્રશ્ન પૂછ્યો, તમે અહીંયા આવ્યા છો બહુ સારું, તમારા જીવનમાં કોઈ ગુરુ છે? તો એને કીધું છે. બીજો ક્વેશ્ચન, તો કેમ ભટકો છો?
આ સત છે. નહીં તો એમ કહો કે કશે નથી, અહીંયા હથે, અહીંયા મોક્ષ મળશે. હવે બધું પેલું છોડો અને હવે અહીંયા જ સ્થિર થઈ જાઓ. જો તથાકથિત અને અસદગુરુ હોય તો આમ કહેતે, જ્યાં સત ન હોય તો એમ કહેતે કે કશે ભટકવાની જરૂર, તમે રાઈટ જગ્યા પર પહોંચી ગયા છો. અને તમારામાં બી જે બેવકૂફો હશે એમ જ કહેશે. મને બીજો કોઈ શબ્દ આવડતો નથી આવા લોકો માટે. એમ જ કહેશે તમે રાઈટ જગ્યા પર પહોંચી ગયા છો. એને કોઈ ભાવ આવતા નથી, એનું કોઈ કનેક્શન થતું નથી, તો બી તમે કહેશો કે તમે રાઈટ જગ્યા પર આવી ગયા છો. બસ શ્રીમદ મૈદાન, તમે રાઈટ જગ્યા પર આવી ગયા છો. શ્રીમદ ઇઝ રાઈટ, પણ એ તાલાને ચાવી કોઈ મેચ ન પણ થાય. તમારે પૂછવું જોઈએ કે તારી ચાવી બરાબર જાય છે આ તાલામાં, તારું ચિત્ત ચોંટે છે, એ પુરુષની મુખ મુદ્રા જોઈને તને તારી દ્રષ્ટિ હટાવવાનું મન ન થાય એવું તને થાય છે, તો તું રાઈટ જગ્યા પર છો. અને પહેલાં એ કેટલું સરસ પૂછ્યું, બોલો શું જવાબ આપ્યા? એ કે એને પૂછ્યું કે તમારા જીવનમાં ગુરુ છે? તો કે છે. તો તમે કેમ ભટકો છો? મને લાગે એને આ પદ વાંચ્યું હશે. અભ્યાસ જાગ્યા પછી, ગુરુ મળ્યા પછી, ગુરુની આજ્ઞા મળ્યા પછી, ગુરુએ સાધન આપ્યું, એના પછી બહુ ભંભવું નહીં. બહુ ભંભવું નહીં એટલે થોડું પણ ભંભવું નહીં. પણ કે આપણે વ્યવહારમાં છે, કેટલી વાર વ્યવહાર પ્રસંગે પણ આપણે કોઈ વાર જવા કરવાનું થાય, વાત અલગ છે. કોઈ બી ચીજમાં પાપ છે એમ નથી કીધું, પણ તમે જ સમજવાની કોશિશ કરો કે તમે બહુ ભમશો તો શું થશે. નિયમિતતા અને સ્થિરતા તૂટશે કે નહીં તૂટે? તમે એક અઠવાડિયું ધરમપુર રહો, પછી એક અઠવાડિયું દેવલાલી જાઓ, પછી એક અઠવાડિયું તમે યોગાસન કરતા હશો ને, તમે અહીંયા કરી શકો? અહીંયા 6 8 જણને રૂમમાં ભર્યા હોય, ક્યાંથી યોગાસન કરી? એટલે તમારી આસનની સ્થિરતા તૂટી. સ્થિરતા અને નિયમિતતા તૂટશે. અને અભ્યાસ માટે સ્થિરતા અને નિયમિતતા, સેમ ટાઈમ, સેમ પ્લેસ, સેમ સાધન, આ બધું બહુ જરૂરી છે. હવે આટલા બધા મહોત્સવો અને પ્રોગ્રામોને અહીંયા બધે જશો, બોલો તમારું ધ્યાન થાય છે? તમારા ધ્યાનના નિયમ હોય તો લગભગ ટાઈમ નહીં હોય, ટાઈમ હશે તો ફ્રેશનેસ નહીં હોય, ટાઈમ અને ફ્રેશનેસ હોય તો બી એટલી બધી ઘટના ઘટી હોય કે એના વિકલ્પો રહેતા હોય. વાત બેસે છે કે નહીં? અભ્યાસ જાગ્યા પછી, જ્યાં સુધી તને હજી ધ્યાનનો નિર્ણય ને રુચિ ન હોય ત્યાં સુધી કર્યા કર, કારણ કે આ કરશે તો જ આગળ વધશે. રામ રામ કરતો રહે, સીતારામ કરતો રહે, ઠીક છે, સત શ્રી અકાલ કરતો રહે, અને એકવાર ભીતરની લગ્ની જાગે પછી બહુ ભંભવું નહીં. બધા માટે નથી હા, જે દેહના મોતી તીર્થયાત્રામાં નહીં આવતા હોય તેની વાત નથી ચાલતી. આ અભ્યાસ જેનો જાગ્યો હોય એના માટે આ વાત ચાલે છે. હું દર 5-5 મિનિટે આ પદનો અધિકારી કોણ છે એ યાદ કરાવતો રહીશ. નહીં તો તમે કહેશો જો એટલે તો મેં કેન્સલ કર્યું તીર્થયાત્રામાં આવવાનું, તબિયત સારી નથી એટલા માટે. દેહ નાશ પામે તો વાંધો નથી તારો, તો તારા માટે એ પદ છે, પણ તારે યાત્રા કરવી. એ રચકણ માથે ચડશે ને તારી મુક્તિ થઈ જશે, તારે શરીર રાખવાની જરૂર નહીં પડે. પણ બહુ ભાગ્યશાળી હોય તો એને આવો નિર્ણય થાય. અને આવો આજે એ 100 વર્ષ પછી, 125 વર્ષ પછી બી ભવાનીયાથી કોઈ રચકણ લાવે ને તો હું નાચી ઉઠું છું. અને હું જે કરું ને એ તમે લોજિકથી નહીં માપતા કે એ આ રચકણ પર કૃપાળુએ પગ ક્યાં મૂક્યો છે, તો ક્યાંની બધી ઉડી ગઈ, ક્યાંની ઉડી ગઈ. અરે તમે છે ને સુરતની રચકણ લઈ આવો ને મને એમ કહો કે આ ભવાનીયાની રચકણ છે, અને મારો મોક્ષ થશે. કારણ કે મોક્ષ મારા ઉલ્લાસથી થાય છે, રચકણથી નહીં. અને આ રચકણથી મને ઉલ્લાસ આવે છે, કયો ને. એકવાર દક્ષાબેનના મધરને અમે અમારું મંજુમાં હતા તો નળનું પાણી ભરીને કીધું આ ગંગાજલ છે. નાચવા લાગ્યા, ગંગાજલ છે. અને પપ્પાની ડેથ થયેલી ત્યારે એમના મધર જ આવ્યા હતા કે અમારામાં એવું હોય કે મુખમાં ગંગાજલ નાખો. મેં કીધું નાખો ને, અમારા જૈન ધર્મ એટલું બધું ફ્લેક્સિબલ છે ને કોઈ અટકાવશે નહીં. હવે કોઈ વાર નળનું પાણી હોય તો બી એ શ્રદ્ધા ને એ ઉલ્લાસ કામ કરે છે કે નથી કરતો. હું એમ નથી કહેતો અગડમ બગડમ કરો, એમ નથી કહેતો હું, પણ કામ કરશે એ ઉલ્લાસ.
તમારી પદ્ધતિથી તમે મોક્ષ નહીં પામો, તમારા મંત્રથી બી તમે મોક્ષ નહીં પામો. એની સાથે જોડાયેલી શ્રદ્ધા, એકાગ્રતા, ભાવ, ઉલ્લાસ, એનાથી મોક્ષ મળે છે. એટલે જ્ઞાનીઓ બહુ ફ્લેક્સિબલ છે કે તમે અલ્લાહ બોલો, ખુદા બોલો, તમે જીન બોલો, તમે એની સાથે કેવો ભાવ ઉત્પન્ન થાય છે એ ઇમ્પોર્ટન્ટ છે. તમે કોઈ બી શબ્દ બોલો, તમે ગધેડો શબ્દ બોલીને બીજો તમને ભગવાન આત્મા જેવો ભાવ જાગતો હોય, તમારો મોક્ષ થશે. એક જણાએ મને પૂછ્યું હતું કઈ માલા ગણ, મેં કીધું હું ગધેડો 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 એ માલા જપ. હજી જપે છે, હજી જપે છે. 15-17 વર્ષ થયા. આ વાત કરાય નહીં. તમને એમ થાય કે આવું તો કોઈ મંત્ર અપાતો હશે. એની શ્રદ્ધા આ મંત્રમાં ટકે જ ને. એ મા ઋષ મા તુષ ને બધે માસ્તુષથી કામ થઈ ગયું. અને તમે જો રોંગ બોલશો તો કહીશ આશાતના નહીં કરો, પરફેક્ટલી બોલો. આમાં ચંદ્રબિંદુ ભૂલી ગયા તમે, એમ બી કહીશ. કારણ કે બુદ્ધિથી તમે ગડબડ કરશો તો નહીં ચાલે. આ તો હૃદયની વાત છે. થઈ જાય એના આ છે, કરવું એમ નથી. આ ગમે તેવી રીતે ઉચ્ચારણ કરવું એમ વાત નથી લેવાની. પણ ભાવ ઊંચા હશે તો ઉચ્ચારણ તને નીચે નહીં ઉતારે. વાત આખી અલગ છે. હવે આ એટલી સેન્સિટિવ વાતો શરૂ થાય છે આ સવાર અને બપોર કે તમે જરાક ચૂકી ગયા અને તમે ઉલટું લેશો. એટલે મેં કીધું આજની તો ખાસ કેસેટ કરજો, કાંઈ બગડે નહીં એનું ધ્યાન રાખજો. આજનું તો ખાસ કરજો, કારણ કે તમે ગડબડ કરશો તો મારે આ કેસેટ લાવવી પડશે. મેં આવું કીધું જ નથી. તીર્થ યાત્રાના આગલા દિવસે આપણે જો આ પદ લઈએ અને એમાં સ્પષ્ટ હોય કે તીર્થ વ્રત પછી કરવા નહીં, મને લાગે ધીસ ઇઝ ધ બેસ્ટ ટાઈમ ટુ ટેક ધીસ પદ. સંતોનું સાનિધ્ય છે એટલે કન્ફ્યુઝન નહીં થાય. ટુ પરફેક્ટ હિટ ધ માર્ક. સંતના સાનિધ્ય વિના તમે આ કરો તો આ મને ખબર છે. પેલા નિરંજનભાઈએ ગુજરાતી સાહિત્ય પરિષદમાં આ પદની 2 લાઈન ગાઈ હતી. ત્યારે બધા કરવા લાગ્યો, ઓ તીર્થયાત્રા કરવી નહીં, આવું કે ગંગા. તમને થાય કે ગુડ નિશ્ચયની વાત તો સોનગઢમાં જ આવે એમ. આ નિશ્ચય નદીના પેલા પારે, આ પારે ઉમરાલા ને આ પાર પર સમળિયાલા. એટલે નદીમાં જ કંઈક હોવું જોઈએ મને લાગે છે. એ નદીના પાણીમાં જ કંઈક હોવું જોઈએ કે બંને કિનારે આવી જ વાત કરે છે તીર્થ વ્રતથી શું થાય, દયા દાન વ્રત તપ પૂજા ભક્તિથી શું થાય. અને છોડો તો તમને લાકડી મળે, અને કરો તો કોઈ શાબાશી ન મળે. આ એક એટલી સેન્સિટિવ એરિયા છે કે તમે ન કરો તો લાકડી પડે, અને કરો તો કોઈ શાબાશી નહીં. કારણ કે હજી ધ્યેય, હજી સ્ટેશન ક્યાં આવે છે. અભ્યાસ જાગ્યા પછી બહુ ભમવું નહીં. હજારો સંતો છે, હજારો શાસ્ત્રો છે, હજારો પદ્ધતિઓ છે, હજારો છોકરીઓ છે. પણ તમે 2, 4, 25, કોઈક બહુ જ કદરૂપો હોય તો 70, 80. પછી એમાંથી 70, 80 માંથી તો અતુલભાઈ ચૂઝ કરવી પડે કે ને એકાદ. 70, 80 પદ્ધતિ કરી તને મોક્ષ, તને કામ કરવું છે કે નથી કરવું? આટલી બધી પદ્ધતિમાં તને એક પણ ફાવી નહીં. આને ફાવી તો હવે નક્કી કર કે આ મારા ગુરુ, આ મારી પદ્ધતિ, આ મારું ધ્યેય, આ મારું સાધ્ય, આ મારું સાધન અને સાધના, અને એ સાધનાની આ મારું કમિટમેન્ટ. આખું અરે છેલ્લી કડીની પહેલી લાઈન જુઓ તો એ મૌલિક માટે છે. મૌલિક માટે, મહેશભાઈ માટે, જયેશભાઈ માટે. ભાઈ રે મેળો રે માંડપ કરવા નહીં ને. કાંઈ શરમ લાગે? મંડપમાં બેસીને આવું ગાવ પાછા, મેલામાં બેસીને. જો ધીસ ઇઝ ધ રાઈટ ટાઈમ આઈ એમ સેઇંગ. મેલામાં બેસીને મહોત્સવની વચ્ચે એમ કહે છે કે મેલાને મંડપ મુખ, ધ્યાનમાં તો આમ કરીને જોકો ખાતું હોય છે. આપણે ખબર પડે આ ધ્યાન કરે છે હમણાં. જે એની મુદ્રા હોય ને, કેટલાની ઊંઘવાની મુદ્રા ઉપરથી ખબર પડે હમણાં ધ્યાનમાં ગયા હશે. મોડું ખુલ્લું હોય, કોઈ આખું એપલ અંદર ચાલ્યું જાય એટલું.
તો કે ધ્યાન જેના માટે તું અહીંયા આવ્યો છે, જેના માટે આ મંડપ છે, સ્વના કલ્યાણમાં. નહીં તો સર્કસમાં ભરતી થઈ આ મૌલિક, ત્યાં તંબુઓ બાંધ્યા જ કરવાના અને છોડવાના અને બાંધવાના અને છોડવાના. અને જેમ્સ ટ્રાવેલ્સ એન્ડ ટૂર્સમાં જોઈન થઈ જાય ત્યાં ટ્રેનો કાઢ્યા જ કરવાની. આ રસ હોય એના માટે આવ્યા છો કે સ્વ માટે આવ્યા છો? અને સ્વ માટે તમને આ બધી ચીજ થોડી જરૂરી લાગી તો ભલે કરો. અને આ બધાના આયોજનના થાકમાં તમે સ્વને ભૂલી જાઓ છો. સ્વ માટે ટાઈમ નથી, ધ્યાન માટે ટાઈમ નથી, તો તું પાપ કરે છે. તને નરક જ મળવી જોઈએ, તારો મોક્ષ ન જ થવો જોઈએ. મેનેજમેન્ટને એડમિનિસ્ટ્રેશનમાં રસ હોય તો અત્યારના બહુ જરૂર છે. લોકસભાની, રાજ્યસભા અને લોકસભાને બહુ જરૂર છે. તો તમે જાઓ પોલિટિક્સમાં. આ બધું કરવું પડશે, કારણ કે વેન ધેર આર સો મેની પીપલ યુ હેવ ટુ મેનેજ, યુ હેવ ટુ એડમિનિસ્ટર એવરીથિંગ ફાઇન. પણ એકાંત તારું કેમ ખોઈ બેઠો? તારી ઇનર સ્પેસ ને ઇનર ટાઈમ કેમ ખોઈ બેઠો? પરોપકાર બી કર. ધ્યાન અને ભજન ચૂકાય નહીં ત્યાં સુધી. ચૂકાય નહીં બે રીતે, ક્વોન્ટિટી ક્વોલિટી બોથ. ડોન્ટ સે યુ ડોન્ટ હેવ ટાઈમ ફોર ભજન ઓર ધ્યાન, એન્ડ ડોન્ટ સે કે ફ્રેશનેસ નથી. તો તું પાપ કરે, પરોપકાર નથી કરતો. અને પાપ બંધ કર, એ બી ધર્મના નામે પાપ કરતો બંધ કર. સવારના તારું તીવ્ર ભજન ને બધું શરૂમાં તમને જો ખબર હોય તો હું આવતો સવારની ભક્તિમાં આવી. હવે મને મારા ગુરુની આજ્ઞામાં રહેવાનું જે સત્સાધનથી મને ગુરુએ બાંધ્યો છે એનો સમય રહેતો નથી મહોત્સવમાં. ભક્તિ માટે આટલો ભાવ ઓછો નથી થયો, આટલો ઓછો નથી થયો, વધ્યો હશે, ઘટ્યો નથી. પણ મારા ગુરુની જે આજ્ઞા છે ભજન ધ્યાનની, એ મારી થાય નહીં તો એ કરીને જ હું પ્રવચન કરીશ. એની પહેલાં હું પ્રવચન નહીં કરું, કારણ કે પ્રવચન ઇઝ પરોપકાર. અને પેલું મારા માટે મસ્ત છે, આ જસ્ટ છે. જસ્ટ આખો ટાઈમ 24 કલાક રહેવાતું નથી, એટલે જસ્ટ હોબી છે. હોબી અને ધંધો હોય તો ભાવિને પહેલાં શું કરવાનું? ધંધો હોય ને હોબી હોય. સ્ટેમ્પ કલેક્ટ કરવાની હોબી હોય અને હીરાનો ધંધો હોય. તો પહેલો ધંધો કરવો, પહેલાં સ્વનું કલ્યાણ કરીએ ને પછી હોબી માટે થોડો ટાઈમ હોય તો કર. પછી એ હોબીમાં તારે ધર્મ પ્રભાવ ના કરવી હોય તો કર. તારે જે કરવું એની વેલ્યુ આટલી જ છે. ધંધા જેટલી એની વેલ્યુ નથી, એની વેલ્યુ હોબી જેટલી છે. વાત બેસે છે? કેટલી સુંદર પંક્તિ. મેલા ને મંડપ એટલે આવું બધે જ થતું હશે. હજી મોટો મંડપ ને પાછા ખુશ થાય. હવે તો આ મંડપમાં સમાતા નથી, તેમાં તારું શું વધ્યું? પણ જયેશ કુમારને કહે ને કે હજી મોટો મંડપ હતો, એકદમ ખુશ થાય કે હવે 5,000 માણસ, હવે 15,000 માણસ, હવે 25,000, કાલ ઉઠીને 50,000 ને લાખ બી થાય. ફન એન્ડ ફેરમાં બી થાય, મેળામાં બી થાય, એમાં કઈ મોટી વાત નથી. સ્વનું કલ્યાણ પૂર્વક આ થતું હોય તો ગંગા સતીને વાંધો નથી. પણ એના આયોજનમાં ક્લેશ થતો હોય, કોઈ ક્લેશ ન થતો હોય, વિકલ્પો થતા હોય, કોઈ વિકલ્પો ન થતો હોય, પણ એવી ફ્રેશનેસ ને એનર્જી જ રહેતી ન હોય ધ્યાનની, બંધ કર બધું. આટલું કડક કે કરવા નહીં. હું તો જરા ધીમું, જરા ડાયલ્યુટ કરીને બોલું છું કે પેલું થતું હોય તો આ કરો. અહીંયા કીધું ભાઈ તીરથ વ્રત પછી કરવા નહીં. તું કહે ને કે છે તો બી હું માનવા તૈયાર નથી. સિદ્ધોનો અધિકાર છે, એ સાધકોએ નહીં લઈ લેવો. આ સિદ્ધોનો અધિકાર છે ધર્મ પ્રભાવ ના કરવા, સાધકનો નહીં. જેને હજી થોડું આમ થાય તો ધ્યાન તૂટી જતું હોય, એને ધ્યાન ઉપર જ ફોકસ કરવાનું, એને ભજન ઉપર જ ફોકસ કરવાનું, એને સેવા ઉપર ફોકસ નહીં કરવાનું. પણ સેવા કરીને જેના ધ્યાનમાં કોઈ ફરક પડતો ન હોય એને પછી બંને કરવાનું. વાત બેસે છે? હા બોલતા જજો, ને તો મને એમ થાય કે તમે સંમત નથી મારાથી. તમે આટલા પ્રેમથી મંડપની ને ટ્રેનની ને કરો અને જ્ઞાની કે ટ્રાવેલ એન્ડ ટૂર્સમાં ભેગા થઈ જાઓ, એટલે જ એ જ્ઞાની છે. ધ્યાન તારું આખી રાત સ્પીચીસ લખતો હોય અને સવારના મસ્ત રીતે ધ્યાન થતું હોય તો તે પુણ્ય કર્યું, ને તો પાપ કર્યું છે. લોકરંજન કર્યું છે. લોકરંજન બી ને મનોરંજન જ કર્યું છે. આપણી તીર્થયાત્રાઓ જોઈએ તો એમાં વધારે મનોરંજન છે, કારણ કે ભીતર કેટલું ઉતરાય છે એ તીર્થયાત્રામાં. એટલે સાત્વિક હોવા છતાં, રાજેન્દ્રભાઈને ગમશે હવે, સાત્વિક હોવા છતાં તને બહિર્મુખ કરે છે. સાત્વિક છે
છતાં બી તું બહિર્મુખ થાય છે કે નહીં? તું આત્માથી દૂર થાય છે કારણ કે એના આયોજનના વિકલ્પમાં તું ખસી જાય છે. અરે એના વિકલ્પમાં રહ્યો તે પણ જ્ઞાનીને માન્ય નથી, નિર્વિકલ્પ જ માન્ય છે. તો આ તો એના સિવાય કયા રંગનું આ બચલું ક્યાં ગયું? આ ચક્કરડું આમાં ગઈકાલે થોડો ટાઈમપાસ કરવાનો હતો ને વચમાં તો હું ઉપર નીચે બધે જોતો હતો. મેં તો કે અહીંયાનું ચક્કરડું ક્યાં ગયું? જો આવી રીતે ચૂકાય. આ ચક્કરડું ગયું પણ આ ફોકસ કરવાનું તો આ બુલ્સ અહીંયા જ છે. એ ચૂકીને તમે આ મેલું છે, આ કલર જરા મારવાડી કલર લાગે છે. ત્યાં રતન લુણાવતની જગ્યા હતી, તું બેસી ગયો એટલે. કેવી નાની નાની ચીજમાં તું ચૂકી જાય છે જો. અને આવી રીતે કારણ કે અંદર તારા બહિર્મુખતાના હજી સંસ્કાર તો છે. હજી તું બરાબર શીરો આવે એટલે કે અમારા ઘરે આવો ન થાય તો ઘરે રે. કોઈ સુરતી જમવા જશે ને, અમારા ઘરે આવો ન થાય, અમારા ઘરે તો એકદમ આમ થાય, આવા કલરનું હોય, આવું હોય. તું ક્યાં આવ્યો છે? પણ તું પિકનિક પર આવ્યો હોય તો બરાબર છે. તું બધી ચીજને પિકનિક બનાવી દે છે કારણ કે આત્માથી દૂર થાય એટલે બધું પિકનિક જ. એટલે મેં કીધું આજે જૈન થવું પડે, થોડું કડક આવશે પણ એટલું બધું જરૂરી છે કે આ આવ્યા પછી ક્યાંક અટકશો ને. એને કીધું ને સાઇન બોર્ડ છે, ગઈકાલે કીધું અમુક ચીજ સારી હતી પાછી. સાઇન બોર્ડ છે અને બરાબર તમને કહે કે ડાયવર્જન છે અથવા તું ડાયવર્ટ થઈ ગયો છે. તું કરવા આવ્યો સેવા, તું તારા આત્માનું કલ્યાણ કરવા આવ્યો ને ક્યાંક પોલિટિક્સ ઉભું કરી નાખ્યું. અભ્યાસ જાગ્યા પછી બહુ ભંભું નહીં, ન રહેવું. અભ્યાસ જાગ્યો ત્યારે કહેવાય કે હવે તમારા દરેક સાધનમાં કંઈક બદલાઈ ગયું છે. હવે તમે વર્ષો પહેલાં બી જપ કરતા હતા ને, સદાત્મ સ્વરૂપ પરમ ગુરુના જપ, હવે તમે કરો પણ હવે તમને વધારે કનેક્શન ઉપર ફોકસ થતું હોય, નોટ ઓન સંખ્યા, તો અભ્યાસ જાગી ગયો છે. સિદ્ધિ નથી પામ્યા હજી પણ અભ્યાસ જાગી ગયો છે. પ્રાણાયામ કરવાને બદલે ઓટોમેટિક તમારા શ્વાસ એટલા શાંત થઈ જાય, કુંભક ઓટોમેટિક થઈ જાય, અથવા સ્લો એન્ડ ડીપ બ્રીધિંગ જે પ્રાણાયામમાં કરવાનું હોય તે ઓટોમેટિક ભજનની સ્થિરતાના કારણે થઈ જાય. તમારો અભ્યાસ જાગી ગયો છે. શાંત થઈ જાઓ. તમારે કમોન હવે આંખો બંધ કરો, કરોડરજ્જુ શું સીધી કરો, એક લાઈનમાં કરો, આવી કોઈ ઇન્સ્ટ્રક્શન અપાતી નથી પણ તમે બેસો એની સાથે એવું આમ થઈ જતું હોય તો અભ્યાસ જાગી ગયો છે. તમારા વિકલ્પો શાંત થયા છે, તમારો ઉપયોગ થોડો ભીતર ગયો તો કોઈ ઇન્સ્ટ્રક્શન અપાઈ નથી કે હવે આંખ બંધ કરો ને ટટાર બેસો, પણ તમને બેસવું છે ટટાર. રૂલ બી નથી, અત્યારના કમ્પલસરી બી નથી, પણ ક્યાંક તમારી અંદર જ આખો આમ આંખ બંધ થઈ જાય છે. તમે ભજન શરૂ થાય તો કોઈ કીધું નથી કે આંખ બંધ કરીને સ્થિરતા કરો, આમ ફાંફા નહીં મારો, પણ તમે લીન જ એવા થાવ છો એ ભજનમાં કે ઓટોમેટિક જે મેડિટેટિવ પોસ્ચર આવવું જોઈએ એ આવવા લાગે છે. એવું થઈ જાય છે. તમે કોઈ આમ ભજન કરે, કોઈ આમ કરે, જે ભજન નહીં કરતો હોય તે, પણ તમે ભજન કરો તો ઓટોમેટિક તમારી મુદ્રા જ એવી થશે. તમને કાંઈ જ મુદ્રા વિજ્ઞાન ખબર નથી પણ ઓટોમેટિક તમારી મુદ્રા એવી થશે કે કોઈ કહેશે એ તમે ધ્યાન કરતા હતા ને એટલે ડિસ્ટર્બ નહીં કર્યા. તમને તો ખબર બી નથી કે તમે ધ્યાન કરતા હતા, તમે ભજનમાં મશગુલ હતા. કોઈ લાંબા પગ કરીને સત્સંગમાં બેસે ને આપણે ખબર પડે એ સત્સંગ કરતો નથી, કારણ કે સત્સંગની એક મુદ્રા જ છે જે હું કહીશ નહીં પણ એ ઓટોમેટિક તમે સત્સંગ કરો, તમે એ મુદ્રામાં જ આવશો. અને પગ લાંબા કરીને અને આમ કરીને કોઈ સાંભળતું હોય તો આપણે ખબર પડે સાંભળતો નથી, કારણ કે સાંભળવાની પણ એક મુદ્રા છે. વાત બેસે છે કે નહીં? અભ્યાસ જાગ્યા પછી બહુ ભંભું નહીં. સાધન નિર્ણય થયો, સાધનાની પ્રેરણા મળી, પણ હવે સાધના તો કરો. સત્સંગ એક એવું સાધન છે કે એનું એક કાર્ય છે અને એનું કાર્ય પૂરું થઈ જાય એટલે પછી એનો મોહ પણ નહીં રાખો. ઔષધનું એક કાર્ય છે અને એ કાર્ય કરે પછી ઔષધનો મોહ નહીં રાખવો. હોલ્સ, નાના છોકરાઓ હોલ્સ ખાય, ગળું ખરાબ ન હોય તો બી ખાય અને પછી કે બીજી આપો. પણ મોટાઓને ખબર છે કે ગળું ખરાબ છે તો પેલું કાંઈ ગોળી નાખો, શું ખદીરાવલી કે શું અંઠીલ ઠંડેલ જે બી હોય એ નાખો, કે હોલ્સ લો કે સ્ટેપ્સિલ્સ લો.
અને જેવું તમને એમ લાગે ખુલી ગયું છે એટલે કહો હવે નહીં. જેમ હોલ્સ માટે બોલો એમ સત્સંગ માટે બી બોલો. હવે નહીં, હવે તમે જો હોમવર્ક આપ્યું છે ને એ મારે કરવું છે. તમે જાઓ અમેરિકા જાઓ, તમારી લેવલ અમારી લેવલ અલગ છે, તમારી ભૂમિકા અમારી ભૂમિકા અલગ છે, તમારી ડ્યુટી ને અમારી ડ્યુટીઝ અલગ છે. તમે જાઓ, મારે મારું સાધન કરવું છે. આ ચીટકુ વેળા બંધ કરો. હવે આત્મામાં જવા માટેનો પ્રહાર, તમે જ્યાં છો એમાં નહીં રહી શકતા હો તો કૃપાળુદેવનો પત્ર છે કે જ્ઞાની અનાર્ય દેશમાં હોય તો અનાર્ય દેશમાં જવું, આમ અનાર્ય દેશમાં નહીં જવું. એકચ્યુઅલી એ વાત હતી આખી બોમ્બે માટે, કારણ કે તે વખતે બોમ્બે અનાર્ય કહેવાતું. અને પ્રભુશ્રીજીએ પૂછ્યું કે અમારે મુંબઈમાં ચાતુર્માસ કરવું છે, કારણ કે તમારા દર્શન તો મળે ને. કૃપાળુદેવ કહે કે તમે માનતા નહીં કે હું સત્સંગ કરાવીશ, મારે ઘર પરિવાર ધંધો છે. તો કે ના, કોક વાર દર્શન મળશે, રવિવાર દર્શન મળશે. તો બસ એટલા માટે અમારે ચાતુર્માસ ચીજ પોકલી કરવું છે. અને એ લોકોમાં બે ભાગ પડી ગયા હતા, કારણ કે અમુક ભાગ કે બસ આપણે વસાઈ ક્રોસ ન કરવું જોઈએ, પછી બધું અનાર્ય દેશ, એટલે કે બોમ્બે નહીં આવવું જોઈએ. તો કે શું કરવું જોઈએ, અમારા જ્ઞાની જ અનાર્ય દેશમાં છે તો શું કરીએ અમે? આવો પ્રશ્ન હતો. કેવું અદ્ભુત પ્રશ્ન છે જુઓ. એકદમ નો રાઉન્ડ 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 મેરીગો રાઉન્ડ નહીં. જ્યાં જ્ઞાની, જ્યાં રામ ત્યાં અયોધ્યા. તો કે સિદ્ધાંત આમ છે, અને પછી એમને કરવાનું એક્ઝેક્ટ ઓપોઝિટ કીધું. પણ સિદ્ધાંત તો સિદ્ધાંત છે ને. સમજો પ્રત્યક્ષનો સિદ્ધાંત હોય તો જે સિદ્ધાંત વખતે તમારી ઇમોશન્સ નહીં ચાલે, અને પછી જ્યારે તમારી વાત આવે ત્યારે તમારે જે ઇમોશનલ થઈને કેવું હોય તો કયો. એમાં કઈ પણ સિદ્ધાંત ઇઝ સિદ્ધાંત, સિદ્ધાંત ઇઝ મેથ્સ, ઇટ્સ લોજિક. એમાં 2 + 2 = 5 એમ રાગ ન ચાલે. 2 + 2 = 4. પછી જેક એન્ડ જીલ તારે માલકોચમાં ગાવું હોય તો ગા. પોએટ્રીમાં યુ આર ફ્રી, મેથ્સમાં યુ આર નોટ ફ્રી, સાયન્સમાં યુ આર નોટ ફ્રી. તમે ત્યાં હાઇડ્રોજન ઓક્સિજન મેન ફોર અ ચેન્જ નાઇટ્રોજન, ફોર અ ચેન્જ તમે જૂનું રે થયું દેવલના રાગમાં આ પદ ગાઈ શકો. આવું છે નહીં. પેલા ભાઈ જેમ પાંચે એક જ રાગમાં ગયા ને એમ જ છે વૈરાગ્યમાં. પણ આમાં યુ કેન સિંગ, આમાં કોઈ બાધા નથી. પણ તમે કહો કે 10 દ્રવ્ય છે, 10 તત્વ છે, 9 નહીં 10, તો એ નહીં ચાલે. અને આ તમે બીજા રાગમાં ગાઓ તો ચાલે. સિદ્ધાંત એ સિદ્ધાંત. વાત સમજાય છે? તો સિદ્ધાંત કીધું કે જ્યાં રામ ત્યાં અયોધ્યા. અને જ્ઞાની જો અનાર્ય હોય, જ્ઞાનીમાં મન રાખશો તો અનાર્યપણું તમને નડશે નહીં. પછી જેમ પેલા ક્વિઝમાં આવ્યું કે ફરવા જ જાઓ, એવું પાછું ના ચાલે પાછું. અને પછી કર્યું એક પછી કરવા દીધું. ભાઈ બહુ જીદ કરે તો શું કરવાનું? કૃપાળુદેવે આજ્ઞા આપી, એક ચીજ પોકલી એક કર્યું, અને સમાધિ શતક આપ્યું ને કે હવે હોમવર્ક કરજો 3 વર્ષ માટે. 3 વર્ષનું મૌન સાથેનું હોમવર્ક, સમાધિ શતક. પ્રાય મૌન, વ્યાખ્યાન કરતા, અને અંદર જે હોય તે ફર્સ્ટ સર્કલ જે હોય તેની સાથે, પણ બાકીના લોક પરિચય બધો એ રીતનું મૌન હતું. પ્રાય મૌન, લોક પરિચય ટોટલી કટ. કેમ છો, મજામાં, ક્યાં વિહાર કરવાના, ક્યાંથી આવ્યા અને ક્યાં જવાના, આવા પ્રશ્નો હોય લગભગ લોકોના. અને મારા ફઈબા તમારા માસીબા થાય ને એવું બધું. આવા બધામાં સમાધિ શતક મૌન સાથે એક જ ઓટોગ્રાફ મૂક્યો તો એની ઉપર, આત્મ ભાવના ભાવતા જીવ લહી કેવલ નાન. આ ઓટોગ્રાફ હતો કે આ જીવનનો ધ્યેય બનાવી દીધો, બસ કામ થઈ ગયું. અભ્યાસ જાગ્યા પછી બહુ ભંબુ નહીં, બહુ સત્સંગ કરવો નહીં અમારો, એમ કૃપાળુદેવે કીધું. અભ્યાસ જાગ્યા પછી કે અમારી સામે બેઠા રહેશો ને એમાં બી ક્યાંક ખાલી રાગ પોષો છો ને કામ નથી કરતા. હા, ઈડરમાં કીધું કેમ પાછળ પડ્યા, તાર આટલું મોડા ઉપર આવી ગયેલું કે તમે જ લખ્યું પીછે લખ સત્પુરુષ કે તો સબ બંધ ગઈ બોલે ને. મનમાં જ રાખ્યું, મનમાં જ રાખ્યું. આ અવિનય કહેવાય. અત્યારે જે અપેક્ષાથી વાત થતી હોય એ અપેક્ષા સાચી. કોઈ દિવસ જ્ઞાની તમે તો મને કીધેલું, તમે તો મને વચન આપેલું, તમે તો કીધેલું ઘરે આવશો, કોઈ દિવસ ન કહેવાય. એ વખતની એ અપેક્ષા ને આ વખતની આ અપેક્ષા. વિકાસની અંદર યુ કેનોટ ગો ઓન રિપીટિંગ વન થિંગ, યુ હેવ ટુ ગો ઓન ચેન્જિંગ. તો જ વિકાસ કહેવાય.
દવાનું કામ જે હોય તે દવાએ કર્યું, પછી દવાને આપણે છોડતા પણ આવડવું જોઈએ. ને સત્સંગનું કાર્ય એ છે કે હવે મારે આત્મામાં જવું છે, તો હવે આત્મામાં જવાનો પ્રયત્ન કરો. જે આપણું ધ્યેય છે એ તરફ આગળ વધો, સાધનનો આગ્રહ ન રાખો. અંતે સદગુરુ પણ એક સાધન જ છે. એનો આગ્રહ તમને એમની જ આજ્ઞાના આરાધન કરવામાં આડો આવશે. કારણ કે આગ્રહ એમની દુનિયાનો ભાવ નથી, તમારી દુનિયાનો ભાવ છે. પછી ભલે ગુરુનો આગ્રહ હોય, પણ આગ્રહ એ વિકારની દુનિયાનો શબ્દ છે. પછી સત્યનો આગ્રહ હોય, સત્પુરુષનો આગ્રહ હોય, કોઈ પણ આગ્રહ માત્ર વિકારની દુનિયાનો ભાવ છે. વાત બેસે છે કે નહીં? ગૌતમને બી આ જ તકલીફ પડી હતી, પણ એને ગમે તે થયું. મહાવીર તો વિતરાગ જ હતા. અને મને કોઈ દિવસ સર્વજ્ઞ શબ્દ એટલું બધું પ્રભાવિત કર્યું નથી જેટલું વિતરાગ શબ્દ પ્રભાવિત કર્યું. તમે બધું જાણો છો, અરે તમે કાંઈ ન જાણતા હો, ચલો તો બી મને ફરક નથી પડતો. મારા દેવ પદે તમને સ્થાપન કરવામાં કે ગુરુ પદે સ્થાપન કરવામાં મને કોઈ ફરક પડતો નથી. જો તમે ભવિષ્ય ન જાણતા હો કે મારા મનની વાત ન જાણતા હો તો પણ બધું જાણ્યા પછી પણ વિતરાગ રહી શકો છો, એ મને બહુ પ્રભાવિત કર્યો. એ જાણ્યા પછી તત્સંબંધી કોઈ વિકલ્પ ન થાય, રાગાત્મક દ્વેષાત્મક પ્રતિક્રિયા ન થાય, એ તો ખૂબ ઊંડાણ ને ખૂબ આત્મસ્થિરતા અને ખૂબ આત્મપ્રેમ માંગે છે. એના વિના ન થાય. નાની ચીજ માટે તમે, હું ખાલી કોઈ, હું સરદારજી બોલું ને તમે બધા આમ જોવા બેસી જાઓ છો, તમે વિતરાગ નથી રહી શકતા. તમને દેખાય બી નહીં. સરદારજી બટકા ને તમારી હાઈટ બી ઓછી, તમને દેખાવાના બી નહીં, પણ સાંભળ્યા પછી તરત તમને કોઈને કોઈ પ્રતિક્રિયા કરવી છે. તમે સ્થિર નથી રહી શકતા. હું ખાલી આમ કરીને બોલું ને બધા આમ જોવા જશે. કોઈની સામે જોતો જ નહોતો હું, પણ તમે બધા જોવા જશો. કારણ કે પ્રતિક્રિયા ઇઝ ઇન આર બ્લડ, એના જેવું છે. અને એમાં કોઈ પ્રતિક્રિયા નહીં, અકંપ રહી શકે. ગમે તે આવે, પોતાના દેહ સંબંધી કે બીજાના દેહ સંબંધી કે મન સંબંધી કે આત્મા, કશું જ નહીં. તેજો લેસ્યા છોડે એમના ભક્તો ઉપર ભગવદ્ ગીતા કંઈક જુદું કહેશે અને મહાવીરે કંઈક જુદું કર્યું. ઇટ ઇઝ ઓનલી ડિફરન્ટ લેવલ્સ. યદા યદા હિ ધર્મસ્ય, પછી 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 વિનાશાય, પાપનો નાશ કરવા, પાપીનો નાશ કરવા, એવું. પણ વિતરાગ બન્યા પછી દ્રષ્ટા જ. પોતા ઉપર ફેંકી તો બી કોઈ પ્રતિક્રિયા નહીં, પોતાના બે ભક્તો ઉપર ફેંકી તો બી કોઈ પ્રતિક્રિયા નહીં. બચાવવાની પૂરી ક્ષમતા હોવા છતાં કોઈ જ પ્રતિક્રિયા નહીં. શીત લેશિયાનો પ્રયોગ કરી શકે એવી ક્ષમતા હોવા છતાં તેજો લેશિયા વખતે કશું જ કર્યું નહીં. દ્રષ્ટાભાવ. તો વિતરાગપણું એ આપણે ખૂબ ગમવું જોઈએ. અને સર્વજ્ઞપણું તો એ વિતરાગતાની દેન છે એમ લઈએ આપણે, કે વિતરાગતા છે, કોઈ વિકલ્પ જ નથી, એટલે ફોકસ વધતું ગયું વધતું ગયું વધતું ગયું, અને એમ કરીને લોકાલોક જણાય છે. એમાં શું મોટી વાત છે? સ્પેસ થાય, તમારે બાજુવાળો જો ઉઠીને ચાલ્યું જાય તો તમે જરા વધારે આમથી આમ ફરી શકો કે નહીં? અત્યારના તમે આમના આમ બધા બેઠા છો, કે પાછળની કોણી લાગતી હોય કે ઘૂંટણ લાગતું હોય, કાંઈ ને કાંઈ. પણ આ આરતી સમજો ઉઠી જાય તો તમને જરા મોકલાશ રહે કે નહીં? એમ રાગ જ્યારે ઉઠી જાય ત્યારે જ્ઞાન જરા ખુલ્લું થાય. એમાં શું? એમાં જ્ઞાન વધ્યું એટલે વધારે જણાય છે, વધારે જણાય છે, બધું જણાય છે. તો શું? પણ આ બધા ઉઠી ગયા એ મહત્વનું છે, કે હવે રાગ નીકળી ગયો. વિત રાગ. બોલો, જૈન પણ હું થઈ શકું કે નહીં? વૈષ્ણવ થાઉં તો જૈન બી થઈ શકું કે નહીં? હું જૈન ભૂલ્યો નથી ને. બહુ તીર્થયાત્રા કરી, બહુ સત્સંગ કર્યા, હવે બહુ ધ્યાન કરો. મેં એમ કીધું જ નથી આગળના બે ખોટા છે. મેં તો બહુ તીર્થો કર્યા ને બધે એકવાર જયા આવ્યા. પાલિતાણા જયા આવ્યા એકવાર, શિખરજી, ગિરનારજી, અષ્ટાપર તમે નહીં જઈ શકો. બધે જયા આવ્યા. ચાલો, તો હવે એકવાર આત્મામાં જયા. એમ પોઝિટિવલી લેજો કે હવે આપણે બધી કરીને હવે આપણે 99 વખત શિખરજી નથી જવું. હવે આપણે શિખરજી જઈને એ શિખરજી કેમ જવાનું થયું? તો કે કોઈક આત્મા એનો ઉપયોગ ભીતર ગયો ત્યાં, અને ભીતર ગયા પછી બહાર નીકળો જ નહીં એનો ઉપયોગ.
એટલે કેવલ નિજ સ્વભાવમાં અખંડ વર્ત્યું જ્ઞાન ને કેવલ જ્ઞાન પામ્યા. એટલે માટે હું ઋજુવાલિકા નદીના કિનારે ગઈ હતી. કેમ ગઈ હતી? ટાઈમપાસ કરવા, પૈસા, મૌલિકે ટ્રેન કાઢી એટલા માટે? કેમ? કોઈનો ઉપયોગ એવો ભીતર ગયો કે ત્યાં એ સ્મરણ. તો હવે તું એ કામ કર, તું કઈ એવું કામ કર મુંબઈમાં કે પછી મુંબઈ એક તીર્થસ્થાન બની જાય. લોકો પછી ત્યાંથી કલકત્તાથી આવે કે આપણે મુંબઈમાં આ કેવલ જ્ઞાન પામ્યા ને એના માટે આપણે મુંબઈ તીર્થ થઈ જઈએ. એવું હવે તું કર. હવે બહુ ભટક્યો, હવે બહુ ભમ્યો. હવે તારી એ તીર્થયાત્રાને ભટકવું ને ભમવું શબ્દ કે છે, તારે સમજી જવું જોઈએ કે હવે ગુરુ તને બીજા લેવલ પર લઈ જાય છે. આટલા સરસ તીર્થ સ્થાન માટે આવું શબ્દ જો યાત્રા જેટલું પવિત્ર શબ્દને બદલે ભમવું જેવું શબ્દ બોલે, મીન્સ યુ આર રેડી ફોર ધ નેક્સ્ટ લીપ. યુ આર રેડી. નહીં તો કેટલા પવિત્ર શબ્દ બોલતા હતા, એને બદલે શું વાંચ કરો છો એમ બોલે. અરે સ્વાધ્યાયને તમે વાંચવા જ કહો છો એટલે ચોક્કસ સેકન્ડ લેવલનું હવે વર્ક સ્ટાર્ટ થઈ ગયું છે. પ્રાઇમરી સ્કૂલ ઓવર, સેકન્ડરી એજ્યુકેશન સ્ટાર્ટ. આ એના માટે છે. એટલે અધિકારી વર્ગ મેં કીધું તેમ જેની પ્રાઇમરી સ્કૂલ પૂરી થઈ ગઈ હોય, જેને હજી સ્થાનકવાસીના સંસ્કારો નડતા ન હોય પણ તીર્થયાત્રાનો ઉલ્લાસ હોય, તીર્થયાત્રા કરી એવા માટે છે કે હવે બહુ ભમવું નહીં. વાત બેસે છે. ન રહેવું ભેદવાદીઓના સંગમાં. ભેદવાદી એટલે શું? સંસાર માર્ગ એ ભેદ માર્ગ, પરમાર્થ માર્ગ એ અભેદ માર્ગ. અદ્વૈત, નોન ડ્યુઆલિટી, અને આ ભેદ, ડ્યુઆલિટી, દ્વૈત. બહુ સંસારીઓના સંગમાં રહેવું નહીં, કારણ કે હજી કુસંસ્કારો પડ્યા છે અને ગમે ત્યારે એક્ટિવેટ થઈ જાય છે. હજી મનની સ્થિતિ એવી છે કે કોઈક જો એમ બોલે કે શું ગઈકાલનું સત્સંગ હતું ને, હા બહુ સારું, પેલું નિષ્કપટનું કેવું કીધું, પેલું જુદા જુદા તર્કોથી આપણે આમ કરીએ ને તેમ કરીએ, કેટલી સરસ. તો તમે એની અનુમોદના બી કરશો અને યુ વિલ એડ કે ના એકદમ બરાબર, કાલનું તો મારા માટે જ હતું એમ બી કહેશો. અને 10 ડગલા આગળ ચાલીને કોઈ કહેશે ને કે આજે તો બહુ ક્રેશ થઈ ગયો માર્કેટ, તમારો ફોન ચાલુ નથી, આજે તો ઓર ખરાબ થયું, તમે એ વાતો કરવાનું સ્ટાર્ટ કરી દેશો. હજી તમારી પાણી જેવી સ્થિતિ છે, જે કલર સાથે મિક્સ થાય એ કલરનું થઈ જાય. તમને કોણ ભટકાય છે અથવા તો તમે કોની સાથે ભટકાવ છો? હું તમને એક છૂટ આપું છું, જૂઠા મૌન લેવાની છૂટ. હું છૂટ આપું છું, પછી શું? તમને પેલો મળ્યો ને, પેલો, હું નામ નથી દેતો, પેલો કે જે આવશે એટલે બજારની જ વાત શરૂ કરશે, તમારે કેમ તરત લઈ લેવાનું, સાયલન્સનું બેચ તરત લગાવી દે. બેચ સાયલન્સના બધા પૂરા થઈ ગયા. તો ગઈકાલે સંજુએ કીધું કે બધા વરોએ લઈ લીધા છે વાઈફ માટે બેચ, સાયલન્સના બેચ, એટલે પૂરા થઈ ગયા. મૌલિકને એવો ભ્રમ છે, આ મૌલિકની સંખ્યા છે કે 400 બેચ જ જોઈએ. એને એમ છે કે બધાને યાત્રામાં જ રસ છે, કોઈને મૌન ધ્યાનમાં રસ જ નથી. એટલે કે કેટલા લેશે સાયલન્સના? બે તો 400 જ લીધા, ઓછા પડ્યા. એ ભ્રમમાં છે કે હજી આપણે ભટકવું ને ભમવું જ ગમે છે. અમે તીર્થયાત્રા કરીએ છીએ પણ અમને રસ તો મૌન ને ધ્યાનમાં જ વધ્યો છે. એને એમ કે કાઉન્ટર મશીન જાય પણ આવું સાયલન્સના બેચ કેટલા જાય? ઓછા પડ્યા. This is the success of satsang. હજી રંગરૂપના આકર્ષણ તો છે. તમે પહેલો દિવસ જુઓ અને આજે ત્રીજો દિવસ જુઓ. આજે આમ ત્રીજા દિવસ બધા આમ ખુશ છે કે નહીં? બધાને બસ આ જ દુનિયા છે અમારી અને આ જ ચાલુ રહે. આવ પહેલા દિવસે નહોતું. ઓર આટલી તીવ્રતાનું નહોતું. તમને 2, 3, 4, 5 સત્સંગ કર્યા અને તમને લાગે આ જ કરવું છે. અમારા હૃદયાર્પિતમાં તો 2 સત્સંગ થાય ને એટલે 25 લેટર આવી જાય, હવે અમારે આત્માર્પિત જ બનવું છે. અને પછી 2 પિક્ચર આવે અને પછી પાછું એક જ ક્રિકેટ મેચ આવી જાય અને બધા પાછું વિડ્રો કરી દે. આવું મન બી જલ્દી થઈ જાય અને મન નીકળી પણ જલ્દી જાય. એટલે નિરંતર સત્સંગની જરૂર તો પડે. તો કીધું હવે તું બહુ જો આવા લોકોના સંગમાં રહેશે, આત્માર્પિતો માટે છે આ વાત,
કે તમે છોડ્યું છે અમુક ચીજ, પણ જેને એમાં તીવ્ર રસ છે એવા લોકોની સાથે રહેશો ને તો ક્યાંક ક્યાંક તમને જે ચીજ એમ લાગતી હતી કે આની તો અમને જરૂર જ નથી, અમને જરૂર નથી, અમને ચશ્માના કેસની જરૂર નથી, અમે ચશ્મા બાજુ પર મૂકી પાછા નાક પર મૂકી અને પાછા બાજુ પર ટેબલ પર મૂકી, અમને ચશ્માના કેસની જરૂર નથી. પણ તમે એવાના સંગમાં રહેશો ને તો તમને સોનાનું કેસ જોઈશે. સડનલી લક્ઝરીઝ વિલ બીકમ નેસેસિટીઝ. તમને અત્યારે એમ લાગે કે એસી બેસીની જરૂર નથી, પણ તમે એસી વિના કેવી રીતે રહેવાય? એવા 4-5 લોકો માણસો સાથે રહેશો, તમને એસી જોઈશે. તમને કોઈ 4-5 વર્ષી તપવાલા સાથે કહેશે કે અમારે વચમાં પીવાનું છે જ નહીં, આ શું શેરડીના રસ ને બધું, તો તમને બી મન થશે કે આપણે બી નથી પીવું. એટલે કોઈ કહેશે પીધો કે નહીં પેલું, તો તમને પાછું મન બી થઈ જશે. જ્યારે તમે જાણો છો તમારી મનની સ્થિતિ આવી છે, અરે કોક વાર કોઈ બજારની વાત કરશે ને તમારી પાસે કાંઈ, અમે તો કશે ઇન્વેસ્ટ જ કર્યું નથી, જો અમારી ખુશી જો એમ કરીને જોડાઈ જશે પાછી વાતોમાં. એની પાસે પૈસા જ નથી, ઓલવેઝ લાસ્ટ ક્રાઇસિસમાં બધા ગુમાવી જ દીધા, અમે કાંઈ છે જ નહીં. તો ખુશી દેખાડશે, પણ એને વાતમાં તો રસ છે જ, વાતમાં રસ. નાની નાની પેલી તમે જમતા જમતા બી ટીવી ઓન કરીને જોશો ને એમાં પેલું કોઈ ફિલ્મી ચેનલ જોઈ ને કોના બચ્ચા થયા ને કોણ ફરવા ગયું ને કોને આ થયું ને તમારી ફિલ્મ ચાલુ થઈ જશે. બે માર્ગે એક સાથે નહીં જઈ શકો, એક પગ આ નાવમાં ને એક પગ આ નાવમાં તમે નહીં રહી શકો. તમે કરવા જાઓ એવું પછી તમારી સાધના જડ બનતી જશે. છે કે તમારો રસ ક્રિકેટના સ્કોરમાં છે અને તમે અત્યારના કરી રહ્યા છો સ્વાધ્યાય, તો એ સ્વાધ્યાયની ક્રિયા તમારી મિકેનિકલ યાંત્રિક જડ થશે. 3 પ્રોબ્લેમ આવશે. એક તો જડત્વ આવશે, મિકેનિકલ રિચ્યુઅલ. બીજું દંભ વધતો જશે તમારા જીવનમાં અને તમે જ તમારાથી અસંતુષ્ટ થતા જશો બધાને વધારે, બિકોઝ યુ વિલ ફીલ યુ આર નોટ ગિવિંગ યોર 100%. 3 ચીજ થશે. જડ, તમે 2 બાજુ એ કરશો. આત્માર્પિત બનવું બહુ સહેલું છે અને સર્વાર્પિત રહેવું ડિફિકલ્ટ છે. 2 દુનિયામાં પગ મૂકવા અને પછી પાછો એ ભક્તિભાવ, એ સત્સંગનો ભાવ, ટાઈમની દ્રષ્ટિએ કોઈ કાઢી બી દો, ક્વોલિટીની દ્રષ્ટિએ વેરી ડિફિકલ્ટ. અને જે આખો દિવસ આ જ ભાવમાં રહે છે એના માટે ઇઝી છે. તમે જો અત્યારના શિબિરમાં છો, ઇઝી છે તમારી આ ભાવ દશા. ઘરે બતાવી દો, આજ નવધાની કેસેટ સાંભળીને આ ભાવ દશા લાવજો, ત્યારે ખબર પડશે આ મંડપે શું કર્યું. કઈ મંડપમાંથી બી જડતું હતું કાંઈ. આજ નવધા તમે સાંભળીને મને બતાવો કે તમને આટલો જ ઉમંગ આવે છે કે નહીં, તો તમને ખબર પડે કે નહીં આ જેને હું ક્રાઉડ કહેતો હતો, જેને હું મેલો કહેતો હતો, એ મેલો નથી, એ સત્સંગ છે. બેવકૂફો કહેશે કે મને 3000 ને 5000 નહીં ફાવે, એને ક્રાઉડ લાગે, પણ જે અભ્યાસી છે તેને એમ લાગશે કે સત્સંગ છે, એક જ જ્યોતિ છે, એકાંત છે. સૌભાગને કીધું તમારો સંગ અમારા માટે અસંગતા જેવું છે, અને કોઈ વાર 3000નો સંગ પણ તમારા માટે અસંગ હોય, અને કોઈ વાર તમે એકલા રહો અને શું થયું હશે બજારનું, એકાંત ગુમાવ્યું તમે. ભીડ શરૂ થઈને કોઈ બહાર નથી. નાનહેન કરીને એક ઝેન ફકીર હતો અને એની પાસે એક વ્યક્તિ આવ્યો કે હું સંસારથી બહુ થાકી ગયો, દીક્ષિત થવા તમારા પાસે આવ્યો છું, મારે પરમાત્માની પ્રાપ્તિ કરવી છે. નાનહેન કીધું કે કાલે તું એકલો આવજે, કોઈની સાથે લાવતો નહીં, કોઈને સાથે લાવતો નહીં, એકલો આવજે, ભીડ સાથે નહીં આવતો. પેલો પાછળ જોઈએ છે કે કોઈ તો છે નહીં એમના, કાલ ઉપર કેમ રાખો છો, કાલે કરવાનું તો કે આજે કરવું જોઈએ ને એવું બધું છે ને શ્લોક. હા, તો આવું સંતોએ બી સમજવું જોઈએ કે અમને આજે પરમાત્માની પ્રાપ્તિ કરવી તો કે કાલે આવજો, અને ભીડ વિના આવજો. તો એને પાછળ જોયું તો કે પાછળ નહીં જો, આંખ બંધ કરીને જો, કોઈ વાર આ જ બધું ચાલે છે. હજી પહેલાં આની સાથે રહેવું હતું અને પછી એનાથી છૂટા થવું હતું, પણ હજી વિષયો આ જ ચાલે છે. વિકલ્પોની ભીડ બી નહીં ચાલે. શું? વિકલ્પોની ભીડ પણ નહીં ચાલે. વ્યક્તિઓની ભીડ ઓછી કરવી એટલું જ એકાંતનો અર્થ નથી થતો, વિકલ્પોની ભીડ ઓછી થવી જોઈએ એ નથી થતો. તમે મૌન લો છો,
પણ વ્યવસ્થિત કમ્યુનિકેટ કરો છો, જેને કહેવાય વિકલ્પોની ભીડમાં મૌન લેવાયું નથી. વ્યક્તિઓની વચ્ચે મૌન લીધું છે, પણ વિકલ્પો વચ્ચે મૌન નથી લેવાતું. તો હજી તમે ખસ્યા નથી હા સંસાર માર્ગ. અહીંયા પલાયનની વાત નથી કીધું કે આમ બધાથી ભાગતા ફરો. તમારા મનમાં નો ઇન્ટરેસ્ટનું બોર્ડ લગાવી દો. તમે એવું મોડું બનાવો, પેલી માર્કેટની વાત સ્ટાર્ટ કરે ને એટલું ખરાબ મોડું બનાવો કે એને ત્યાં રહેવા દો. એવું મોડું જ બનાવો. એવા જેસ્ચર્સ કરો કે જાણે પેલો ખાલી ક્રિકેટનો સ્કોર કહેતો હોય તો સાતમી નરકનું કર્મ બંધ કરતો હોય એવું એને એ ભાસ કરાવો. એટલું મોટું પાપ કરે છે એવી રીતે અહીંયા. પણ ભાગવાની વાત નથી. વાત એ છે કે તમારી અંદર નો ઇન્ટરેસ્ટ સ્ટાર્ટ કરો. નો ઇન્ટરેસ્ટ ઇન ધીસ ટોક, ઓર એટ લીસ્ટ ફોર 3 days આઈ ડોન્ટ વોન્ટ ધીસ. પછી મારો વ્યવહાર છે, સંસાર છે, ચલાવવાનો છે વગેરે, તો બધું 3 દિવસમાં આપણે સમરી મળી જશે. જેવું વસઈ ક્રોસ કરશું એટલે સમરી મળી જશે 3 દિવસ. અત્યારે નહીં. સલીનતા જેને કહેવાય ને, 3 દિવસ સુધી મારું વ્રત. આવું બીજો એક બેચ લગાવશે. હમણાં મારે નો માર્કેટ સલીનતા ચાલી રહી છે, એવા બી બેચ લગાવી દેવાના. એટલે હમણાં આઈ વિલ નોટ ટોક અબાઉટ ધીસ. સાચે નહીં કરતો એવું અંદર. આને એકાંત કહેવાય. તમે જાઓ એકલા રહો તો એકલા બી થયું હશે કે જેવું પૂરું થઈ જાય ને પછી આપણે આ જાણી લઈશું. જુઓ તમે સ્વાધ્યાય કરશો, પછી સ્વાધ્યાયમાં તૂટે પછી શું થયો સ્કોર? તમે એકાંત ક્યાં સેવ્યું? કે બધું તમે તે વખતે ન કર્યું. અને બીજું, આ લેડીઝો બધા એ લોકો સરખું સિરિયલ જોવે ને અધ વચ્ચે ઉઠે, પછી ધોબીવાળાને કેટર કરે, પછી આવીને કે શું થયું? મેં તો જો શું થયું કહેવા રહેશું ને તો શું થશે એ પછી ચાલ્યું જશે. અમારે આવે પેલું વટાણા ફોલવા માટે, પેલો વટાણા લેવા જાય ને પછી શું થયું? પણ એમ શું થયું શું તો બેસો ને અહીંયા. આ કેવું તમારું એકાંત કે આવીને પછી આખી સમરી જોઈતી હોય તમને, તો તમે ત્યાં પણ પેલો બાવો, કડીવાળો બાબો 6 મહિના સુધી કડી કરે છે. એકાંત. પ્લોટોનિસ નામના એક યુનાન ફકીરે કીધું, ફ્લાઇટ ઓફ ધી અલોન ટુ ધી અલોન. વોટ ઇઝ રિલિજન? ફ્લાઇટ ઓફ ધી અલોન ટુ ધી અલોન. ધર્મ એટલે સ્વ સાથે જોડાવું, ભીડથી છૂટા થવું, ભીડના વિકલ્પોથી છૂટા થવું. સ્વ. જો તમે કેટલા સ્માર્ટ છો. ગઈકાલે કીધું વાણિયાઓ સ્માર્ટ છે. તમે વાત શરૂ કરી કે હા અમારે ધર્મ કરવો જ ને એટલે અમારે સત્સંગ તો કરવો જોઈએ ને, એટલે તમે સત્સંગ ગ્રુપ બનાવો. શું? સત્સંગ ગ્રુપ. પછી ધીમે ધીમે ગ્રુપ વધે, પછી ધીમે ધીમે ગ્રુપનું એડમિનિસ્ટ્રેશન સ્ટાર્ટ થાય, પછી ગ્રુપનું મેનેજમેન્ટ થાય, પછી ગ્રુપના પ્રોબ્લેમ સોલ્વ કરો, પછી ગ્રુપની એનિવર્સરી ઉજવો, અને પછી ગ્રુપની પિકનિકો કરો. સત્સંગ ઇઝ ગોન. તમને ભીડથી છૂટા જ નથી થવું. તમે પેલી ભીડથી છૂટા થયા, હવે તમે સત્સંગના નામે, ધર્મના નામે એક બીજી ભીડ ઊભી કરવી છે, અને એના વહીવટમાં પડવું છે, એને ધર્મ માનવું છે, અને જે સ્વમાં એકત્વ થવાનું કાર્ય છે એ પાછું ચૂકવું છે. ચર્ચાના એક તો ધ્યાન શિબિર હતી, મૌન હતું, અને 2 જણ કે વાતો કરતા હતા. મૌન ધ્યાન શિબિર, કારણ કે અમે આત્માની ચર્ચા કરીએ છીએ. મેં કીધું એના કરતા જોક્સ ક્રેક કરો. આના જેવું મોટું જોક નથી. ચર્ચા નહીં, હવે લગ્ન કરવાનો વારો છે. હવે આત્મામાં એકત્વ થવાનું છે, તો એની સામે પેલું બધું અશુદ્ધ છે. તમારો જ સિદ્ધાંત છે શુભ, એ પણ અશુદ્ધ છે. અને હવે કહો છો કે આત્માની ચર્ચા કરીએ છીએ, જેને ઉત્તમ ચીજ કરો છો. અહીંયા જ બેઠા છે અને કે આત્માની ચર્ચા કરે ને એ પાછા બોલે શુભ એ જ. મોટું કામ કરવા જાઓ ત્યારે આ પણ જેમ અહીંયા કીધું ને, તીર્થ વ્રત પછી ન કરવા, તો એ લોકોએ વ્રતને બદલે ચર્ચા લખવી જોઈએ. તીર્થ આત્મચર્ચા પછી ન કરવી, પછી આત્મામાં સ્થિર થવાનું. જ્યારે એ મહેનત ચાલતી હોય ત્યારે પેલું નહીં કરવાનું. અને જ્યારે પિક્ચર જોવાનું મન થાય તો આત્માની ચર્ચા કરવી. એટલું સરસ અહીંયા હું તો એવો અર્થ કરું છું કે તમને ફરવાનું મન થાય તો તીર્થયાત્રા, પણ ફરવાનું જ મન નહીં થવું જોઈએ. ભમવાનું, ભટકવાનું, ફરવાનું મન તમને થવું જ ન જોઈએ. પણ તમને થયું કે જરા હવે આ રૂટીનથી હું જરા જડ થઈ ગઈ છું, થાકી ગયો છું, આઈ એમ સ્ટક અપ,
મારે કશે જરા ચેન્જ લેવું, ફરવા જવું, તો મલેશિયા નહીં જાઓ, અમેરિકા નહીં જાઓ, તમે જાઓ સમઢિયાળા. પણ ક્યારે ફરવાનું મન થાય તો, પણ ફરવાનું મન થવું જ ખોટું છે. પણ ફરવાનું મન થયું જ તો તમે આમ કરો. જરા વાત સમજો. તમે ધ્યાનમાંથી કટ કરીને તીર્થયાત્રા પર નહીં જાઓ, તમે તમારા ધંધામાંથી કટ કરીને તીર્થયાત્રા પર જાઓ. વાત બેસે છે ને? એકદમ સ્પષ્ટ છે. બસ તો એકાંત અનિવાર્ય છે. સત્સંગના નામે કાયરતા નહીં પોષો. આ પાગલોની જમાત છે કે જ્યાં અંદર જવાને બદલે હજી બહાર કનેક્ટ થવું છે. બીમાર માણસોની આ જમાત છે. 3000માં બીમાર, 3000 બીમાર મળીને કંઈ સ્વસ્થતા ઊભી નહીં થાય, બીમાર જ રહે. જ્યાં સુધી સ્વમાં એકત્વ થવાનો ભાવ ન જાગ્યો, એ જોશ અને એ હોશ ન જાગી, ત્યાં સુધી તમે બીમાર જ છો, કાયર છો કે હવે ધર્મના નામે પણ ભેગા થવું, પણ ભીડ જ ગમે તમને. ભીડમાં તમે એકત્વ, એકાંત લઈ લો અને અંદર પોતામાં જાઓ. ચૂકો છો. વિવેચનથી શું ખુશ થઈ જાઓ છો? એક પદનું વિવેચન થાય કે પાઠનું વિવેચન થાય કે પત્રનું વિવેચન થાય કે શ્લોકનું વિવેચન થાય. આત્માનો મહિમા વધ્યો તો તમારી આ ટ્રીપ સક્સેસફુલ છે. આત્મામાં જવાનો ઉલ્લાસ વધ્યો તો આ ટ્રીપ સક્સેસફુલ છે. ખાલી આ વિવેચન સાંભળીને શું ખુશ થઈ જાઓ છો? કશું જ થયું નથી. સંતરાના છોતરા હજી હાથમાં આવ્યા, સંતરો હાથમાં નથી આવ્યા. આત્માનો મહિમા કેટલો વધ્યો છે તે તમે જુઓ. આપણે ઓક્યુપાઈડ જ રહેવું છે ગમે તે પ્રકારે. વી ડોન્ટ લાઈક આવર કંપની બિકોઝ વી નો હાઉ વી આર, વોટ વી આર. વી ડોન્ટ લાઈક આ કામ. તમને એક પ્રયોગ કરવાનું કહું કે એક રૂમમાં તમારે 1 મહિનો એકલા રહેવાનું. નોટ પોસિબલ. આટલું બધું એકાંત તમે. હું કહું કે ના, પણ એ રૂમમાં એક પાગલ માણસને રાખીશ, કોવા કાઢી શકો તમે મહિનો. એક બીજું કોઈક છે ને, તમને પ્રિય બી ન હોય ને, એક કૂતરો રાખીએ. ચલો હું કહું કે અપૂર્વ તું અને મચ્છર 2 જણ 1 મહિનો રહો તો કે ચલો હજી ટાઈમ પાસ કરી દઈશું, મચ્છર ઉડાવશું, આ કરશું, કંઈ બી કરશું, પણ એકલો તને નહીં ફાવે. બિકોઝ યુ આર સ્કેર્ડ. તને મચ્છરની કંપની ફાવશે પણ તને પોતાની કંપની નહીં ફાવે. એટલા શુદ્ર છે, એટલા ડરપોક છે આપણે કે મચ્છરની કંપનીથી 1 મહિનો કાઢી દેશું પણ પોતા સાથે 1 મહિનો નહીં રહી શકે. વ્યસ્ત રહેવું સતત. તમે જો આમ ડ્રોઈંગ રૂમમાં બેઠા હો ને, તમે બેઠા હો, સીધું જ રિમોટ 5 જ મિનિટ બેઠા છો અને ચેનલ જો શરૂ થઈ જશે. 250 વાર જોયેલું શોલે પિક્ચર પાછું જોશો તમે. 250 વાર જોયું હોય તો બી પાછું એ પિક્ચર આવે. નવું જુઓ તો સમજાવે, અને ન સમજાય એવું ઇંગ્લિશ પિક્ચર, કોરિયન પિક્ચર બી જુઓ તો સમજાય. ઘાટકોપરની વાત કરું છું તો હજી સમજ્યા. તમે એકનું એક પિક્ચર બી જોવો. વાય? યુ આર નોટ ઇન્ટરેસ્ટેડ ઇન ધ મૂવી, યુ આર સ્કેર્ડ ઓફ યોર સેલ્ફ. સાયકોલોજીસ્ટ છે કે યુ આર સ્કેર્ડ ઓફ બિંગ વિથ યોર સેલ્ફ. 2 મિનિટ તમે તમારી સાથે રહેશો ને, તમારા દ્રવ્ય સાથે બી નહીં, તમારી પર્યાય સાથે, તો બી તમે ધ્રુજવા લાગશો. આટલો દંભી છું. એટલે એ ન થાય, એવો કોઈ ઇન્ટ્રોસ્પેક્શન, આત્મનિરીક્ષણ ન થઈ જાય ભૂલે ચૂકે, એટલે તમે વાંચેલું છાપું 3જી વાર વાંચશો. 3જી વાર. આમ ભાવિન કુમાર કે એની પાસે ટાઈમ નથી, પણ છાપું બરાબર વાંચે. 3 વાર તમે છાપું વાંચો. યુ આર સો સ્કેર્ડ ઓફ યોર સેલ્ફ. મરદ ક્યાંનો? યુ આર સ્કેર્ડ ઓફ યોર સેલ્ફ. આંખ બંધ કરીને યુ ડોન્ટ વોન્ટ ટુ સિટ. તમે હિલ સ્ટેશન બી જશો, તમે ગોવા જશો, શિમલા જશો, યુ વોન્ટ કંપની. કારણ કે જો ત્યાં એકલા થયા ને તો પાછા ઊંડા જશો અંદર, અને અંદર જશો તો ભૂતડા મળશે. તમને ખબર છે અંધકાર મળશે, ભૂતડા મળશે. યુ આર સો સ્કેર્ડ ઓફ યોર સેલ્ફ કે તમે કંપની લેશો, ફ્રેન્ડ્સ લેશો. તમે ક્યાંય બી એકલા, તમે ગાર્ડનમાં જશો ને તો કે આઈપોડ તો લઈ લે. નવધા બાકી છે, 4 નવધાનું સાંભળવાનું જ ને પાછું. કેટલામી શિબિર છે? ક્યારે, કયા વીકમાં સાંભળવાનું? હા, 24 થી 30 નવેમ્બર. આ બધું અકાઉન્ટ એ જ રાખે. 24 થી 30 નવેમ્બરમાં તમારે આ 4 પાછું સાંભળવાનું છે. તો તમને થાય કે ગાર્ડનમાં ટાઈમ વેસ્ટ નથી કરવો, આઈપોડ છે. ટાઈમ વેસ્ટ તું પર સાથે જોડાતો હોય તો છે. સ્વ સાથે તું જેટલો ટાઈમ કરે ઇન્વેસ્ટ છે, નોટ વેસ્ટ. હા, તું બીજા કોઈને જોવાનું હોય, કોઈ આવ્યું પેલું, કોઈને આવ્યું તો ટાઈમ વેસ્ટ.
તો આઈપોડ લઈને બેસ, પણ સ્વ સાથે રહેતો હોય તો આઈપોડ જેવું દુશ્મનને સાથે ને લઈ જતો. પછી એ આઈપોડમાં ભલે સત્સંગ હોય તો બી દુશ્મન. સ્વમાં જતા જે અટકાવે એ શત્રુ. આ થોડું જુદું લાગે છે ને બધું. આપણો વિન્સ્ટન ચર્ચિલ સેકન્ડ વર્લ્ડ વોર વખતે જ અધવચ્ચે નિવૃત્ત થઈ ગયો. વોર ચાલતી હતી પણ એ લોકોની 4 વર્ષ 5 વર્ષની ટેન્યુઅર હોય ને વોર થોડી લાંબી ચાલી એટલે અધવચ્ચે રિટાયર. એને મળવા કોઈક જાય છે તો તે વખતે એક ખાડો એના કમ્પાઉન્ડમાં એક ખાડો ખોદી રહ્યા છે. હા, કોઈ પૂછ્યું કેમ? તો કે આ છોડ રોપવું છે ને એટલા માટે ખાડો ખોદું છું. ના, આ ખાડો ખોદવાનું પ્રયોજન છોડ નહોતું, પોતાનો ટાઈમપાસ હતો. હી વોઝ નોટ ડુઈંગ, હી ટુક ઓન ટુ ગાર્ડનિંગ. ટાઈમપાસ હવે ગાર્ડનિંગ કરવામાં હતું. એટલે આ બધું આખા બગીચાની સંભાળ રાખતા હતા, પણ એ ઝાડપાન માટે નહીં, પોતાનો ટાઈમપાસ કરવા માટે. નિવૃત્તિ જીરવાતી નથી. તરત જ તમને એક જણ રિટાયર થયું અને રિટાયર થઈને કહે કે બાપા હવે કોઈ સેવા આપો ને. મેં કીધું રિટાયર મીન્સ ઇન ઓલ સેન્સ રિટાયર, માત્ર મેડિટેશન એન્ડ નથિંગ એલ્સ. તમે પાછું એને સબસ્ટિટ્યૂટ નહીં કરો, તમે સબસ્ટિટ્યૂટ કરીને ચૂકો છો. આ સબસ્ટિટ્યૂટની બહુ ગંદી આદત આપણે ત્યાં છે કે એક ચીજથી કંટાળો એટલે યુ સબસ્ટિટ્યૂટ. પત્નીથી બી પત્નીના ભોગથી બી કંટાળશો તમે. આજે હવે બધું કહી દેવા દો મને. પણ સબસ્ટિટ્યૂટનો રોગ આપણો બહુ બહુ ઊંડો છે. તે ગુરુઓમાં બી સબસ્ટિટ્યૂટ કરીએ, સંતોમાં બી સબસ્ટિટ્યૂટ કરીએ, શાસ્ત્ર બી સબસ્ટિટ્યૂટ કરીએ, મંત્ર બી સબસ્ટિટ્યૂટ કરીએ અને વ્યક્તિઓ પણ આપણે સબસ્ટિટ્યૂટ કરીએ. કારણ કે કોઈ પણ એક ચીજથી આપણે મન થોડા ટાઈમ પછી કંટાળે છે અને એ પરની સામે પરને સબસ્ટિટ્યૂટ કરીએ. જો પરની સામે સ્વને સબસ્ટિટ્યૂટ કર્યો હોત તો આજે મુક્ત થઈ ગયા હોત. એક પરની સામે તને બીજું પર જોઈએ, બીજા પરની સામે ત્રીજું પર જોઈએ. ભટકતો ભટકતો મચ્છર કરતા ખરાબ હાલત છે તારી. બધે લોહી પીએ છે. પણ એક પરને જો કંટાળવા માટે તીવ્ર બુદ્ધિ જોઈએ. આ વાત તમે સાંભળી લો, તમને તો બહુ ગમશે. સિડનમવાલા માટે છે. તીવ્ર બુદ્ધિવાળાને જ કંટાળો આવે. એકની એક ચીજ ચાલતી હોય ને, મંદ બુદ્ધિવાળાને એટલો કંટાળો ના આવે. જો કોઈ પાના રમતા હોય ને અને જે હોશિયાર હોય ને એને અડધી ગેમમાં કંટાળો આવવાનો સ્ટાર્ટ થશે. પણ જે બઠર હોય ને બઠર, એને મજા આવે. એને બીજી ગેમ ત્રીજી ગેમ 6 કલાક 8 કલાક બ્લેક ક્વીન, બ્લુ ક્વીન, યેલો ક્વીન, રેડ ક્વીન રમ્યા જ કરે. જે તીવ્ર બુદ્ધિવાળા હોય ને એને ઝટ કંટાળો આવે. અને સંસારથી કંટાળવા માટે તીવ્ર બુદ્ધિ જોઈએ. અથવા તો હું એમ લઉં કે જે સંસારથી કંટાળે છે, વૈરાગ્ય પામ્યા, નિર્વેદ પામ્યા, એ તીવ્ર બુદ્ધિવાળો છે. એને થોડા ટાઈમમાં રસ ન પડે. રસ જો પશુઓને ક્યાં કંટાળો આવે છે. કોઈ ભેંસને કંટાળો આવે કે દૂધ આપી આપીને થાકી ગઈ છે. કોઈ કૂતરાને કંટાળો કે ભસી ભસીને થાકી ગયો. કોઈ મચ્છરને કંટાળો આવે કે લોહી પી પીને હવે કઈ ટેસ્ટી લોહી આવતું નથી, કાંઈ મજા આવે. મંદ બુદ્ધિ છે તો એને રૂટીનમાંથી વૈરાગ્ય બી નથી આવતું. તીવ્ર બુદ્ધિને થશે કે આ શું ખાવું ને કમાવું ને ખાવું, અર્થ અને કામ, અર્થ અને કામ, અર્થ અને કામ. પહેલાં ખાલી કરવું પછી ભરવું, પછી ખાલી કરવું પછી ભરવું, પછી ખાલી કરવું પછી ભરવું, પછી ભરેલું ઓટોમેટિક બી ખાલી થઈ જાય. કોઈ જરૂરિયાત પ્રમાણે કમાવાનું અને કોઈ પછી હોય જ નહીં તો જરૂરિયાતો ઓછી કરી દેવાની. બસ આ જ રૂટીન અને એમાં લાઈફ પૂરી કરી દેવાની. મને કંઈક ભીતરની દુનિયાનો પ્રકાશ અનુભવો છે અને સ્ટાર્ટ થઈ જાય. વાત બેસે છે. થાકવા માટે પણ તીવ્ર બુદ્ધિ જાય. રેપિટેશનમાં બોર્ડમ માત્ર તીવ્ર બુદ્ધિવાળાને લાગે. અને એટલે જે વૈરાગ્ય પામે પછી ભલે નાનો છોકરો બી આત્માર્પિત થતો હોય તો તમે હાથ જોડવાનું મન થઈ જાય છે. કારણ કે એ થાક્યો તો છે આ રૂટીનથી. એટલે મારા કરતાં એનામાં બુદ્ધિ વધારે છે. બસ એટલું જ. આ ભાવ છે. વધારે બુદ્ધિ એટલે શુદ્ધ બુદ્ધિ તરીકે લો, જે લેવું હોય તે લો. શયોપશમની દ્રષ્ટિએ નહીં લો, પણ સમ્યક તત્વની દ્રષ્ટિએ લો કે એ થાક્યો છે. બાકી તો નવી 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 ચીજ સબસ્ટિટ્યૂટ કરીને એ સંસાર લંબાવી શકતે. એને બદલે સબસ્ટિટ્યૂટ કરવાનું એને ન સૂઝ્યું, અથવા તો સબસ્ટિટ્યૂટમાં એને સત્પુરુષ જ સૂઝ્યા.
એને શુદ્ધાત્મા જ સૂજ્યો, તો આપણે એ નાનો હોય તો બી આપણે એમ થાય કે વંદન કરી લે. બસ એક ભાવ જાગે કે મારા કરતાં એ શૂરવીર છે, મારા કરતાં એ શૂરવીરને હવે હોશિયાર બોલજો. તમારામાં બુદ્ધિ જ નથી. તમને હજી અહીંયા જ પરમાં ટ્રાન્સફરિંગ જોઈએ, તમારામાં બિલકુલ બુદ્ધિ નથી. જીવનનો સૌથી મુખ્ય જે વિચાર છે એનાથી આપણે ડરીએ છીએ, મૃત્યુ. સમય નથી, 2 મિનિટમાં પૂરું કરું છું. મોટામાં મુખ્ય પ્રશ્ન, હું મરીશ, હું પણ મરીશ. આ વિચાર સૌથી મુખ્ય ધર્મની શરૂઆત માટે આ પ્રશ્ન બહુ અગત્યનો છે. પણ વેન એવર યુ ટોક ઓફ ડેથ, યુ ટોક ઓફ સમવન. હી ઇઝ ડાઈંગ, શી ઇઝ ડાઈંગ, હી ઇઝ ડેડ. શાંતિભાઈ મરી ગયા, કાંતિભાઈ મરી ગયા, બસ એ રતિલાલ મરી ગયા, પણ કોઈ દિવસ હું પણ મરીશ એ વિચાર નથી આવતો. બુદ્ધ અને બુદ્ધુમાં આટલો જ ફરક. બુદ્ધુને માટે બીજા જ મરે છે. બુદ્ધને એ પ્રશ્ન આવ્યો, હું પણ મરીશ, હું પણ રોગી થઈશ, હું પણ વૃદ્ધ પામીશ. કોઈ વૃદ્ધને ખાંસતા જુઓ તરત તમને વિચાર આવજો, આવી મારી સ્થિતિ બી થશે તો હું ધ્યાન ક્યારે કરીશ, હું ભજન કેવી રીતે કરી શકીશ? તો મારે અત્યારના જ શરૂ કરી લેવું જોઈએ. કોઈને પલંગમાં સૂતેલા જુઓ, ઊભા જ ન થઈ શકતો, આવું મારું થશે? મારી ઇન્દ્રિયો બી નકામી થશે, મને પણ સંભળાશે નહીં, મને પણ દેખાશે નહીં, મારે પણ આમ ઘૂંટણના કારણે ઉપર બેસવું પડશે, એવી સ્થિતિ થઈ જશે. તો મને અત્યારના જ વિશેષ સાધના કરવા દો. આવો પણ હું આવે તો બધે તું જ આવે છે, હું નથી આવતો. એક બેન મળી ગયા, અમે ટ્રેનમાં જતા હતા, આત્માની વાત કરતા. આત્માની વાત કરવામાં ક્યાં કઈ જાય, ક્યાં જાવત હોય મોર, એમાં કઈ કિંમત છું, એમાં કોઈ દશાની જરૂર નથી. સાવ અધમ દશા હોય તો બી આત્માની ચર્ચા કરી શકીએ, એવું એક ફેસિલિટી છે. આત્માની ચર્ચા કરતા હતા અને આત્મા અમર છે ને આમ ને બીજું પદ ને ત્રીજું પદ ને 6 પદની વાત ને બધી. પછી મેં એમને એમ કીધું, મેં કીધું કોઈ વાર આપણી આ ટ્રેનનો એક્સિડન્ટ થઈ જાય, આપણે બધા મરી જઈએ તો કે શુભ બોલો સાહેબ, આવું અપશુકનિયલ નહીં બોલો. એ બી તમારા જેવા બોલે તો થાય. વચન સિદ્ધિ એને એ બેનને એવું લાગ્યું કે વચન તમે નહીં બોલો, તમે બોલો પછી એ થાય, અથવા થવાનું હોય તે બોલો કે બોલો તે થાય, જે બી માનવું હોય. જૈનો આમ માને, વૈષ્ણવો આમ માને. વૈષ્ણવ એમ માને કે એ બોલે એટલે થાય, ને જૈનો એમ બોલે કે જે થવાનું હોય તે બોલાય. વાત તો એની એ જ છે. આ બંનેમાં રસ નહીં હોવો જોઈએ. એટલે તો અપશુકનિયલ છે, તમે તો નહીં જ બોલો. રે આત્મા તો અમર છે અને ટ્રેનનું એક્સિડન્ટ અપશુકનિયલ છે. આત્મા તો અમર છે. કેટલી ફોકલ વાતો હોય છે આપની. આત્મા અમર છે, આત્મા સુખનું ધામ છે, એ બી સાવ નકામી વાત, જૂઠ. બિલકુલ આપના હૃદયમાંથી એ વાત આવતી નથી કે આત્મા સુખનું ધામ છે. એના કરતાં 10 પ્રશ્ન ભીતર પૂછો, સુખનું ધામ છે તો પેલું કેમ ગમે તને? તો એ પરસ્ત્રીનો સ્પર્શ તને કેમ ગણે છે? જો સત્પુરુષ સુખરૂપ હોય, સત્પુરુષ જ મહિમાવંત તત્વ હોય, એના ગુણગ્રામ કરો ને એના કરતાં તમારા આત્માને 10 પ્રશ્ન કરો કે તો પછી તને પેલું કેમ ગમે છે? સુખધામ પોપટ પાઠ કરવાથી શું થશે? જેક એન્ડ જીલ વેન્ટ અપ ધ હિલ. જેક એન્ડ જીલનું જે તારું શું થયું એમાં? નાનીના વચનો પોપટ પાઠ કરશે તો બી કંઈ નહીં થાય. તારે જાગવું પડશે. સ્મશાન પણ ગામની બહાર હોય, એ તો પછી ગામ વધી ગયું એટલે સ્મશાન ભીતર થઈ જાય, વાત અલગ છે. બૈરા છોકરાને જવા નહીં દો, કારણ કે કોમલ હૃદય હોય, ટચ થઈ જાય તો વૈરાગ્ય જાગી જાવ તો બૈરાઓને સ્મશાનમાં અલાઉડ ક્યાં છે? આ બધી વ્યવસ્થા શું બતાડે છે કે હજી હું મરીશ એ વિચાર જીવને જાગ્યો નથી. અને તેથી ધર્મ કાર્યમાં, ધર્મના નામે પણ તારે બહિર્મુખી જ રહેવું છે. એટલે અહીંયા કીધું કે હવે બહુ થયું સત્સંગ, બહુ થયું તીર્થ, બહુ થયું મેલા, બહુ થયું મંડપ. ધર્મના નામે પણ તારું મંદિર ક્યાં છે તો કે બહાર, તારો ભગવાન ક્યાં છે તો કે બહાર, તારા ગુરુ ક્યાં છે એ તો ધર્મપુર છે, તારા ગુરુ તો બહાર છે. સરસ વ્યવસ્થા કરી તે ધર્મની કે ગુરુના નામે પણ બહાર જ ભટક્યા કરવાનું. સ્વાધ્યાય જ્ઞાન ક્યાં છે તારું? વચનામૃતમાં છે. સરસ વ્યવસ્થા છે. ધર્મના નામે પણ બહિર્મુખી જ રહેવું. તારી વ્યવસ્થા બહુ સરસ. આ બધું મેનુ કાર્ડ છે, જરૂરી પણ છે, પણ મેનુ કાર્ડથી તૃપ્તિ નહીં થાય. સૂર્યનું પિક્ચર બહુ સરસ છે, વન્ડરફુલ પિક્ચર,
પણ એ પિક્ચરથી પ્રકાશ નહીં થાય. પ્રકાશ માટે તારે ભીતર જવું પડશે. એ નિર્ણય થયો છે તારો, તો અભ્યાસ જાગ્યા પછી બહુ ભંભુને વિશેષ વાત બપોરના